मोर जुगल किशोर, राधा कृष्ण प्राण मोर जुगल किशोर। गाथिया माल तीर माला दिबो दोहर गले, अधरे तुलिया दिबो कर्पूर तांबूले। राधा कृष्ण प्राण मोर जुगल किशोर। ललिता विशाखादि जत सखी वृंद, ललिता विशाखादि जत सखी वृंद, आज्ञाय कोरीबो सेवा चरणारविंद। आज्ञाय कोरीबो सेवा चरणारविंद। राधा कृष्ण प्राण मोर जुगल किशोर। श्री कृष्ण चैतन्य प्रभु दासरियानुदास, श्री कृष्ण चैतन्य प्रभु दासरियानुदास। सेवा बिलास करे नरोत्तम दास, सेवा अभिलाष करे नरोत्तम दास। राधा कृष्ण प्राण मोर जुगल किशोर। राधा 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे हरे। हरे कृष्ण। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। खूब खूब धन्यवाद कृष्ण माताजी, खूब कृष्ण सरस प्रभु कीर्तन दंडवत માટે। प्रणाम। हरे प्रभुजी कृष्णा। दंडवत प्रणाम। कृष्ण कुमार गुप्ता प्रभु ड्राइविंग में ध्यान आपजो प्लीज। हरे हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण कृष्णा। भानुबेन, मीनाबेन हरे रावल, कृष्णा। जयेंद्र प्रभु। हरे हरे कृष्ण पुष्पा माताजी, दीप्ति माताजी। हरे कृष्ण। खूब खूब स्वागत છે બધા જ વહાલા વૈષ્ણવોનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી 46મી બેચ લેવલ 1 અને અધ્યાય 13માની ચર્ચાઓ કરવા માટે પારુલ માતાજી, રતિલાલ પ્રભુ, ભાનુબેન, પુનિતા ભટ્ટ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુજી અને સુનિતાબેન રાવલ માતાજી, खूब खूब स्वागत છે। हरे कृष्ण परेश शाह प्रभुजी, वेलकम। हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु। हरे कृष्ण। हरे शुरुआत कृष्ण प्रभु करीशु। जी। हरे कृष्ण, वेलकम। तो भगवान श्री श्री राधा गोविंद जी ना चरणों में खूब भावपूर्वक प्रेम पूर्वक प्रार्थनाओं मंगलाचरण આપણે શરૂઆત કરીશું। जय श्रील प्रभुपाद की जय, श्री श्री राधा गोविंद भगवान की जय, गुरु महाराज की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च। श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितंस्य। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी
વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे राम हरे राम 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 हरे राम हरे હરે हरे કૃષ્ણ कृष्णा हरे कृष्ण हरे कृष्णा धार्मी माता जी हरे कृष्ण प्रभु जी की हरे कृष्ण हरे कृष्ण मीमांसा प्रभु जी माता जी हरे कृष्ण शरद व्यास प्रभु जी हरे कृष्ण खूब खूब स्वागत है બધા જ વહાલા વૈષ્ણવ હરે કૃષ્ણ તો શરૂઆત કરીશું આજનો સુંદર મજાનો અધ્યાય हरे ક્ષેત્ર कृष्ण प्रभु સેક્રેટનો जी વિભાગ યોગ હરે કૃષ્ણ વેલકમ અત્યાર સુધી આપણે 12 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી અને ભગવદ ગીતાના બે સેશન બે મહત્વના વિભાગ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ બરાબર ને તો પહેલા વિભાગ કયો હતો 1 થી 6 અધ્યાય વાળો 1 to 6 ચેપ્ટર કર્મ કર્મયોગ. દ્વારા ભક્તિ કર્મયોગ કર્મ દ્વારા ભક્તિ વચ્ચેના 6 અધ્યાય આપણે ભણ્યા એ કયો સેશન આપણે કમ્પ્લીટ કર્યો ભક્તિ યોગ પ્યોર ભક્તિ ડિવોશનલ સર્વિસ ઓર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગ બરાબર અને હવે આજથી જે ચર્ચા કરીશું બરાબર એ કયો વિભાગ છે જ્ઞાન યોગ જ્ઞાન દ્વારા ભક્તિ જ્ઞાન ઓકે તો હવે તમારા બધાના માઇક બંધ કરી અને તમે હેન્ડરેસ કરો કે આપણે ગઈકાલે શું ભણ્યું ખાલી એટલું કહેવાનું છે ગઈકાલનો જે અધ્યાય આપણે ભણ્યો 12મો અધ્યાય એમાં શું ભણ્યા છે મોટું મોટું બીજા અધ્યાય 12મા અધ્યાયમાં શું આવે એ તમારે કહેવાનું છે તમારે માઇક બહુ ચાલુ નથી કરવાનું તમારે બોલવાનું નથી તમારે હાથ ઊંચો કરવાનો છે તો મને ખબર પડે કેટલા લોકોને ગઈકાલનો અધ્યાયનું કાંઈક પણ યાદ હોય કાંઈક પણ અચ્છા 3 વ્યક્તિને જ યાદ છે ખાલી પૂર્વી માતાજી જયેન્દ્ર પ્રભુ ને હિરલ માતાજી 3 ને યાદ છે માનસી માતાજીને યાદ છે ઓકે સેજલ મહેતા માતાજી તમને યાદ છે ગઈકાલે શું ભણ્યા હતા આપણે હું રેન્ડમ પૂછું છું પછી હેન્ડ્રેસ વાળાને હું પછી એમની પાસે જાઉં છું પેલા જેના હેન્ડ્રેસ નથી વિલાસ ડોડિયા પ્રભુજી હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ અચ્છા માતાજી છે ઓકે શું ભણ્યા હતા ગઈકાલે યાદ છે તમને કાલે જોઈન્ટ નહોતી થઈ કાલે નહોતા તમે ઓકે નહીં ઓકે ઓકે પારુલ માતાજી ખાલી પારુલ લખેલું છે એની વાત કરું છું બોલો પારુલ માતાજી નથી યાદ એટલે ગઈકાલનો અધ્યાય આખો બોલાઈ ગયો છે એવું કેવું થયું બોલો પ્રભુજી આજે જ જોઈન થઈ ગઈ છે 4-5 દિવસથી બહાર ગામ હતી તો જોઈન જ નથી થઈ ઓકે તારાબેન કીર્તિકુમાર વારિયા માતાજી હરે કૃષ્ણ માઇક ચાલુ કરો શ્રુતિ માતાજી हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम હા દંડવત પ્રણામ કીર્તિમાન સચ્ચિપુત્ર પ્રભુ કી જય બોલો ગઈકાલના અધ્યાયમાં શું ભણ્યા છીએ એવું તો કશું એવું બોલવામાં સમજણ પડતી નથી તમે આપ જે સમજાવો તો સમજાય છે પણ સામે બોલવાને આવડતું નથી બોલતા નથી આવડતું ઓકે સમજાઈ જાય છે તો વાંધો નથી તોય ઘણું સમજાય તોય વાંધો નથી ચાલો તો હવે આપણે પછી છેલ્લો રસ્તો તો હેન્ડરેસ છે એની પાસે જવું પડશે ને માનસી માતાજી બોલો ગઈકાલે શું ભણ્યા છીએ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ
ગઈકાલે આપણે ભક્તિ યોગ મતલબ અધ્યાયનું નામ ભક્તિ યોગ હતું. એમાં હમ. ભક્તિ યોગ ભણ્યા મતલબ ભક્તિ હમ. કેવી રીતે કરવી એના અલગ અલગ 6 લેવલ હતા. ઓકે. અને અ, અને છેલ્લે ભગવાન એવું જ કહે છે કે મારી ભક્તિ કરો એમ ગમે તે રીતે પણ મારી ભક્તિ કરો અને મારી શરણાગતિ મારા શરણે આવો. ઓકે. હરે કૃષ્ણ. પૂર્વી નાયક માતાજી હરે કૃષ્ણ માનસી માતાજી થેન્ક યુ. પૂર્વી માતાજી બોલો હરે કૃષ્ણ. પૂર્વી નાયક માતાજી હરે કૃષ્ણ. માઇક તમારું ચાલુ નથી થતું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો બોલો. હા, આપણે કાલે ભક્તિ યોગમાં મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા ના વિશે જાણ્યું. મૂર્તિ પૂજા કોને કહેવાય ને વિગ્રહ પૂજા કોને કહેવાય? જે આપણે સ્ટેચ્યુ રાખી બનાવીએ છીએ હા એ બધા વર્ષમાં 2-4 વખત જે નેતા અભિનેતાના હોય છે હા એને મૂર્તિ પૂજા કહેવાય. અને જે આપણે ઘરમાં અને મંદિરમાં પૂજા કરીએ છીએ એને હા. વિગ્રહ પૂજા કહેવાય. અને કઈ રીતના ભક્તિ કરવી હમ. એના વિશે સમજણ આપી હતી. ઓકે. ખૂબ સરસ ખૂબ સરસ. કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો હરે માતાજી કૃષ્ણ બોલો. પ્રણામ. ધન્યવાદ પ્રણામ. તમે ડ્રાઇવિંગ માં ધ્યાન આપજો. તમે આ ચાલુ કારે આ વિડીયો ઓન કરીને અઘરી વસ્તુ. બોલો બોલો. ભક્તિના પ્રકાર ગયા હતા આપણે અનન્ય ભક્તિ કરવી જોઈએ એવું મેં સમજ્યું. ઓકે. ભક્તિના પ્રકાર ના પણ આપણે અનન્ય ભક્તિ જ કરવી જોઈએ એવું કાલે સમજ્યો તો હું. બરાબર બરાબર પ્રભુ બરાબર છે બરાબર છે. ઓકે થેન્ક યુ ધ્યાન આપજો તમે પ્લીઝ. પ્લીઝ ટેક કેર. હિરલ માતાજી બોલો શું ગઈકાલે ભણ્યા છીએ? હરે કૃષ્ણ પ્રભુજી. એક તો કાલે આપણે ભક્તિ કેવી રીતે કરવી, ભક્તિના પ્રકાર અને ભગવાનને કેવો ભક્ત ગમે છે એ આપણે 12મા અધ્યાયમાં શીખ્યા છે. ખૂબ સરસ. તો હવે કઈ બાકી રહે છે જયેન્દ્ર પ્રભુ? કઈ ઉમેરવું છે કે બધું આવી ગયું? હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાન આપણે શું કામ 12મા અધ્યાયમાં છેલ્લે ભક્તિ યોગ? કારણ કે એ બહુ કિંમતી છે. અને ભગવાને ભગવત પ્રાપ્ત કરવાના 3 તબક્કા છે. સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. નિરાકાર બ્રહ્મ, નિરાકાર સ્વરૂપ જે સાકાર એટલે શું માને છે ભગવાન. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચેનો તફાવત શું છે એ આપણે જાણીશું. ઓકે. ઉર્મિલા માતાજી કઈ એડ કરવું છે કે બધું થઈ ગયું આવી ગયું છે? હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાન કૃષ્ણની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવા માટે સર્વોચ્ચ સાધન ભક્તિ યોગ છે અને ભક્તિ યોગ નું અનુસરણ કરનારાઓમાં દિવ્ય ગુણ ઉત્પન્ન થાય છે. ઓકે સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે એટેન્ટિવલી અને ઇન્ટરેક્ટિવ સેશનમાં ભાગ લેવા બદલ થેન્ક યુ. તો બહુ સિમ્પલ છે. ગઈકાલનો અધ્યાયમાં શું આવ્યું? 3 જ વસ્તુ છે. અર્જુનનો પ્રશ્ન હતો પ્રભુ સાકાર કે નિરાકાર? ભગવાને જવાબ આપી દીધો અર્જુન સાકાર શ્રેષ્ઠ. આ પહેલું સેશન પૂરો. બરાબર. તો ભગવાન ભક્તિ કેવી રીતના કરવાની સાકાર? તો ભગવાન અલગ અલગ સ્ટેજ આપ્યા. અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, બરાબર, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ ની અંદર કામ જે ફળની આશાઓ છોડો, ધ્યાન યોગ અને જ્ઞાન યોગ. આ રીતના 6 સ્ટેજમાં 6 સીડી 6 આપને પગથિયાવાળી સીડી સમજાવી અને છેલ્લે ભગવાને કીધું કે આવો ભક્ત મને ગમે છે. 3 જ વસ્તુ છે ને આખા અધ્યાયની અંદર. સિમ્પલ રિવિઝન છે. ઓકે. તો આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ 13મો અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બીજા બધા અધ્યાય કરતા ટેકનિકલી થોડોક અધ્યાય જુદો છે અને ક્યારેક સમજવામાં થોડી મુશ્કેલી પડે એવો અધ્યાય ખરો. બરાબર. પણ વારંવાર વાંચવાથી અને આ અધ્યાય સમજી શકાય છે. અધ્યાયનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ અથવા તો પ્રકૃતિ, પુરુષ અને ચેતના. તો ક્ષેત્રનો એક અર્થ થાય છે ખેતર, ફાર્મ. હવે મારું ખેતર હોય એની માહિતી ક્યાંથી મળશે? અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, મારી પાસે ખેતર હોય તો માહિતી ક્યાંથી મળશે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. ખેતરના માલિક ગામમાંથી મળે, ગ્રામ પંચાયત. હરે કૃષ્ણ. બોલો બોલો બાપુ બોલો તમે. DLSR માંથી મળી રહે છે. ઓકે. બીજે પોતાની પાસે. ગુપ્તા પ્રભુ કઈ કેવું છે કે બરાબર છે? 2 જગ્યાએથી મળે બરાબર છે ને પ્રભુ? સૌથી પહેલું તો પોતાની પાસે જ માહિતી હોય અને બીજું છે કે લેન્ડ ની કે લેન્ડ રેકોર્ડ વિભાગમાંથી મળે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. તારાબેન બોલો બોલો. આપણને ખબર હોય ને મામલતદારને ખબર હોય. આપણને ખબર હોય ને મામલતદાર અધિકારીને ખબર હોય, સિટી સર્વે ઓફિસમાં. હરી બોલ. ખૂબ સરસ.
તો આ બહુ સિમ્પલ પ્રશ્ન છે. આમ તો બધાને આવડી જાય એવો છે કે ભાઈ મારી જમીન હોય તો એની માહિતી, એક તો મારી પાસે દસ્તાવેજ હોય તો મને ખબર હોય, બરાબર, કે એના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં કોની કોની જમીન આવેલી છે. અને બીજું કે સિટી સર્વે ઓફિસમાં આપણે જઈએ તો ત્યાંથી પણ આપણને એ રેકોર્ડ પ્રાપ્ત થઈ જશે. સિમ્પલ. આટલું સમજાય છે તો આ અધ્યાય સમજવું થોડુંક સરળ પડી જશે આગળ જતા. અધ્યાયને અલગ અલગ 6 વિભાગમાં વહેંચવામાં આવે છે. શરૂઆત થાય છે અર્જુનજીના પ્રશ્નથી. 6 પ્રશ્ન પૂછે છે. પ્રભુ, મને ક્ષેત્ર વિશે જાણવું છે, ક્ષેત્રજ્ઞ વિશે જાણવું છે, જ્ઞાન એટલે શું, જ્ઞેય એટલે શું, બરાબર, અને આગળ પ્રકૃતિ અને પુરુષ, આના વિશે સમજાવો. આમ કરીને અર્જુન 6 પ્રશ્ન પૂછે અને અધ્યાયની શરૂઆત થાય. આવો જ એક અધ્યાય શરૂઆત થયો તો 8મો અધ્યાય. તમને ખ્યાલ હશે 8મા અધ્યાયની શરૂઆત 8 પ્રશ્ન થઈ હતી. પ્રભુ, બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, અધિભૂત એટલે શું, બરાબર, અધિદેવ એટલે શું, અધિયજ્ઞ એટલે શું, બરાબર, પરમાત્મા ક્યાં રહે છે, આ બધી ચર્ચાઓ, અને મૃત્યુ સમય કેમ યાદ કરી શકાય, તો આ ત્યાં પૂછ્યું હતું. એમ અહીંયા આ જે અધ્યાય છે એની શરૂઆત અર્જુન પૂછે છે, પ્રભુ મારે જાણવું છે, બરાબર, મારા પ્રશ્ન છે, 6 પ્રશ્ન છે. એમાં આ અધ્યાય છે અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત થાય છે. હવે આમ જોવા જઈએ ને તો 12મો અધ્યાય એટલે કે ભક્તિ યોગ, એટલે આખા ભગવદ્ ગીતાનું સાર ભક્તિ યોગ આવી ગયો. આપણને ગુહ્ય જ્ઞાન મળી ગયું કે હું શરીર નથી, હું આત્મા છું, બરાબર. આપણને ગુહ્યતર જ્ઞાન મળી ગયું કે ભગવાન કોણ છે. મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, બરાબર, ઈશ્વર પરમ કૃષ્ણ, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો આ બધા અલગ અલગ શાસ્ત્રોના રેફરન્સ સાથે આપણે ચર્ચા કરી ભગવાન કોણ છે. 2 વસ્તુની ખબર પડી ગઈ. હવે મારો ભગવાન સાથેનો શું સંબંધ છે અને સંબંધને કઈ રીતના ફરીથી હું ડેવલપ કરી શકીશ, બરાબર. તો એ પણ આપણને ગુહ્યતમ જ્ઞાન મળ્યું. મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તો ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર, ગુહ્યતમ ત્રણેય જ્ઞાન મળી ગયા. નિષ્કર્ષ તો કે ભક્તિ. જેમ કે 6ઠા અધ્યાયના અંતે ભગવાને કીધું કે યોગી નામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમ, તો સૌથી શ્રેષ્ઠ તો ભક્તિ યોગી છે. એમ ગઈકાલે અર્જુને જયારે સાકાર નિરાકારની વાત કરી તો ભગવાને ત્યાં પણ કીધું કે અર્જુન શ્રદ્ધાવાન, શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, નિત્ય ઉપાસતે, જે મારી ઉપાસના કરે છે એ શ્રેષ્ઠ તો ભક્તિ, બરાબર. 9મા અધ્યાયના અંતે મનમના મદ ભક્તો તો ભક્તિ, બરાબર. 7મા અધ્યાયના અંતે પણ તમે જોશો, બરાબર, કોણ ભગવાનને પામી શકે છે તો ભક્તિ. 8મા અધ્યાયના અંતે વેદેશુ યજ્ઞેશુ તપસુ ચેવ, બરાબર, ત્યાં પણ જોવો તો વેદો દ્વારા નહીં, યજ્ઞ દ્વારા નહીં, તપ દ્વારા નહીં, ભક્તિ. 11મા અધ્યાયના અંતે ભગવાને કીધું ભક્ત્યા તો અનન્ય શક્ય, માત્ર ભક્તિ દ્વારા મને મેળવી શકાય છે. તો આમ કરીને અત્યાર સુધીના બધા જ અધ્યાયમાં ભગવાન એક જ વસ્તુ સાર રૂપે આપે છે. શું? ભક્તિ. ઘણા લોકો ભગવદ્ ગીતા વાંચીને એમ કે ભગવદ્ ગીતાની અંદર ખાલી કર્મયોગ આપેલો છે. આમ જોવા જઈએ તો ભગવદ્ ગીતાની અંદર ક્યાંય કર્મયોગ નથી, ક્યાંય જ્ઞાન યોગ નથી, ક્યાંય ધ્યાન યોગ નથી. ભગવદ્ ગીતાના દરેક શ્લોક, દરેક શબ્દની અંદર એક જ વસ્તુ છે. શું? ભક્તિ યોગ, સાર ભક્તિ યોગ. તો હવે સાર નિષ્કર્ષ ભક્તિ યોગ હોય તો પછી ખબર તો પડી ગઈ શું કરવું. તો છેલ્લા 6 અધ્યાયની જરૂર શું? એન્ડ્રેસ કરો. છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાનના છે, અને જ્ઞાનના 6 અધ્યાયની શું જરૂરિયાત ઊભી થઈ? વાય? શું કામ છેલ્લા 6 અધ્યાય જે છે એ મૂકવામાં આવ્યા, જ્યારે અલ્ટિમેટ સાર તત્વ અત્યાર સુધીમાં મળી ગયું? કરો, એન્ડ્રેસ કરો, એન્ડ્રેસ કરો. અનિતાબા ગોહિલ માતાજી એન્ડ્રેસ કરો, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ એન્ડ્રેસ કરો, દર્શના ભટ્ટ માતાજી એન્ડ્રેસ કરો, બિનિતા માતાજી એન્ડ્રેસ કરો, ભાવિન પ્રભુ એન્ડ્રેસ કરો. કેમ નથી એન્ડ્રેસ કરતા? કવિતા ચૌધરી માતાજી એન્ડ્રેસ કરો. તમારા હેન્ડરેસ કરવાથી બીજા બધા પાર્ટિસિપન્ટ ને એવું થાય કે અહીંયા બધા આવે છે, કંઈક સમજે છે, એને કંઈક યાદ રહે છે, પ્રભુજી સમજાવે છે. મને ખબર છે કેટલા બધા રિપીટર છે, પણ તમે હેન્ડરેસ નથી કરતા. તમને આવડે તો છે જ. આ ગુરુનાથ પ્રભુ છે, હર્ષદા માતાજી છે, જયશ્રી પટેલ માતાજી છે, જિજ્ઞાસા માતાજી છે, જલ્પા પરમાર માતાજી છે, માનસી માતા, લીલા મોહિની માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુ. આ બધાને ખબર છે આ પ્રશ્નનો જવાબ. સ્વભક્તિ માતાજી, વેલુભા, બરાબર. આ બધાના જવાબ તો આવડે છે, પણ હેન્ડરેસ નથી. તમારા ખાલી હેન્ડરેસ કરવાથી બીજા લોકોને પ્રેરણા મળે, બરાબર, કે નહીં આવડી જશે, આ લોકોને આવડી ગયું તો અમને આવડી જશે. એટલા માટે હેન્ડરેસ કરવા બહુ જરૂરી છે. પછી ભલે હું બધાને ના પૂછી શકું, આપણી પાસે સમય મર્યાદા હોય, ખાલી હેન્ડરેસ તો કરો. ચાલો, આજે ના બોલ્યા હોય એને આપણે બોલવાનો મોકો આપી દઈએ. કોમલ કિરણ ગોર માતાજી, તમારું માઇક ચાલુ કરી શકો. બોલો, શું કામ છેલ્લે 6 અધ્યાય જ્ઞાન યોગ ના આપ્યા?
હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. જ્ઞાન વગર ભક્તિ અધૂરી છે એટલા માટે. ઓકે, જ્ઞાન વગર ભક્તિ અધૂરી. પેલો જવાબ છે કોમલ માતાજી તરફથી. શરદ વ્યાસ પ્રભુ, તમારું માઇક ચાલુ કરીને બોલો. જ્ઞાનની શું હરે જરૂર કૃષ્ણ પડશે? પ્રભુજી. હરે કૃષ્ણ. ભક્તિ એ નો ડાઉટ શ્રેષ્ઠ માર્ગ છે પ્રભુ પ્રાપ્તિ માટે, પરંતુ ભક્તિ કેવી રીતે કરવી એનું નોલેજ હોવું જોઈએ, એનું જ્ઞાન હોવું જોઈએ, એટલે જ્ઞાન યોગ જરૂરી છે. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ, સાચી વાત છે તમારી. પાયલ શાહ માતાજી બોલો ને. તમે માઇક ચાલુ કરી શકશો. હું જેનું નામ લઉં ને માઇક ચાલુ કરી શકે. હરે કૃષ્ણ. હા, ભક્તિ કેવી રીતે કરવી અને આગળ મોક્ષ કેવી રીતે મેળવવું એના માટે. હા, ઓકે. જ્ઞાન ને એટલા માટે જરૂર પડે એવું કહો છો ને? ઓકે. ડોક્ટર દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સમગ્ર જીવો છે પ્રકૃતિના 3 ગુણો અંદર અંતર્ગત આવે છે, સત્વ, રજ અને તપ. તો આપણે એ જ્ઞાન મેળવવું જરૂરી છે કે આપણે અત્યારે કઈ અવસ્થામાં છે, સત્વમાં છે, રજમાં છે, તમમાં, અને એના આધારે આપણી ફરતે રહેલા જે આવરણો છે એ દૂર કરીને આપણે ભગવત પ્રાપ્તિ માટે આગળ વધી શકીએ. એટલા માટે જ્ઞાન જરૂરી છે. ખૂબ સરસ જવાબ છે, ખૂબ સરસ જવાબ છે. હરે કૃષ્ણ. એક્સલન્ટ. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો ને, શું કેવું છે? જ્ઞાનની શું જરૂર ઊભી થઈ ભાઈ? હરે કૃષ્ણ પ્રભુજી. જેવી રીતે બધાએ કીધું એ તો ખરું જ, પણ સાથે એ બી હું એડ કરીશ કે આપણે જ્ઞાનનો ઉપયોગ આપણે માયાથી અળગા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યે આપણે આસક્તિમાં મદદ કરશે. પરફેક્ટ. માયાથી બચવું હોય તો જ્ઞાનની જરૂર પડશે. ખૂબ સરસ, બધાના જવાબ ખૂબ સરસ છે. થેન્ક યુ. હવે હું તમને ગઈકાલનું એક્ઝામ્પલ આપું. મારી ઓપીડીમાં હું બેઠો હતો, પ્રેક્ટિકલ એક્ઝામ્પલ તમને આપું કે મારે એક પેશન્ટ મને કાલ બતાવવા માટે આવ્યું, તો હું એમની હિસ્ટ્રી લેતો હતો. તો એ વ્યક્તિને કોન્સ્ટિપેશન એટલે એકદમ હાર્ડ સ્ટૂલ આવે, એના કારણે એને બ્લીડિંગ થાય, બરાબર, પેટમાં અતિશય દુખાવો રહે, એના કારણે એને પાઇલ્સના આવા બધા પ્રોબ્લેમો થયા. તો મારી પાસે આવ્યો તો હું એનું હિસ્ટ્રી લેતો હતો. મેં કીધું તમે શું કરો છો, તમારી લાઈફસ્ટાઈલ કેવી છે? કારણ કે જે કોન્સ્ટિપેશન, અપચો, પેટની જેટલી બીમારી છે ને, એનો ડાયરેક્ટ સંબંધ તમારી લાઈફસ્ટાઈલ સાથે છે, ડાયરેક્ટ. મેં એને પૂછ્યું ભાઈ શું કરો? તો એના પત્ની બાજુમાં બેઠા હતા, પત્ની કીધું પ્રભુજી કે છે ને આખી રાતે કે ભજન સાંભળવા જાય કે, બરાબર, પછી દિવસે થોડું ઘણું સુવું હોય તો સુવે, બરાબર, બાકી કે જોકા ખાતા હોય, પણ એ કે એને ભજન સાંભળવાનો બહુ શોખ છે. તો એ કે જ્યાં ભજન હોય ને આખી રાત ભજન સાંભળે, ને બેઠા હોય, બરાબર. અને એ વ્યક્તિ એને ભક્તિ માનતા હતા. જે આ લોકો ગાયક કલાકાર હોય, ઘણી વખત તમને બધાને ખબર છે, હું બધાની વાત નથી કરતો, પણ મોટા ભાગના એવા છે જે પીધેલા હોય, આલ્કોહોલ, અને મોટા ભાગના પાન માવા લેવામાં તો તમાકુ લેવામાં બહુ કોમન છે. આ બધા લોકો દ્વારા આખી રાત ભજનો થતા હોય, બરાબર. એમાં વચ્ચે મૂવીના સોંગનું મ્યુઝિક પણ ચાલતું હોય, એમાં કોઈ ભગવાનનું નામ જપ કે કથા પ્રવચન નથી હોતું, બરાબર. હવે આને ભક્તિ માનતા હતા એ ભાઈ, મારી પાસે આવ્યા તો એના ભક્તિ માન. તો એને મેં સમજાવ્યું કે ખરેખર ભક્તિ કોને કહેવાય, બરાબર. હવે જો આવી રીતના જ્ઞાન વગરની ભક્તિ કરવાના કારણે, આખી રાત ઉજાગરો થવાના કારણે, પૂરતી ઊંઘ ના લેવાના કારણે એ ભાઈને અત્યારે આંતરડામાં ચાંદા, બ્લીડિંગ થઈ રહ્યું છે, બરાબર, આખા શરીરમાં ઝણઝણાટી, બરાબર, પગના દુખાવા સતત રહે છે, કારણ કે ઊંઘ નથી થતી ને, અને એના ભક્તિ માને છે. તો મેં સમજાવ્યું કે ભક્તિ કોને કહેવાય? તમે શાસ્ત્ર વાંચો, તમે ભગવદ્ ગીતા વાંચો, તમે જે મહાન સંતો જે આપણને કહીને ગયા છે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર વાંચો કે ભક્તિ કેવી રીતના કરાય. ભક્તિનો બેસ્ટ જે સમય છે એ તો બ્રહ્મ મુહૂર્ત છે. રાત્રે 12 વાગે 1 વાગે ભક્તિ ના થાય, કારણ કે એ સમય તમોગુણી સમય છે. તમોગુણી સમયની અંદર ભક્તિ થતી નથી. એટલે જ બધા આપણા આચાર્ય ઋષિ મુનિઓનો સુવાનો ટાઈમ હતો કયો? 7 વાગે તો ભોજન થઈ જાય, સૂર્યાસ્ત પહેલા ભોજન થઈ જાય, અને 8, 8:30, 9 વાગે તો એ લોકો સુઈ જાય, 3 વાગે ઉઠી જાય, 3, 3:30 વાગે. તમે વૃંદાવનમાં જાઓ તો આ ટાઈપની દિનચર્યા ત્યાં રહે, બરાબર. 9, 9:30 વાગે સુઈ જવાનું, 3, 3:30 ઉઠી જવાનું, અને પછી સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જપ કરવાના, કીર્તન કરવાનું, ભાગવતમ. હવે આમાંથી નામ જપ તો હતા જ નહીં. હું જે ભાઈની વાત કરું છું ને તમને, તો મેં કીધું તમે નામ જપ કરો, ભગવાન ભલે તમે કાંઈ પણ કરતા હોય, એમ હું નથી કહેતો હરે કૃષ્ણ કરતા હોય, તમે રામ કરતા હોય, રામની માળા, તમે શિવજી કાંઈ, તો કે ના નહીં, કે એવું કઈ અમને કહેતા નથી ત્યાંથી કરવાનું, કે અમે ખાલી જાય ને બેઠા હોય ને ગાતા હોય ને સાંભળીએ આખી રાત. પછી કે ગાંઠિયા ને એવું બધું મંગાવે તો ચા ને ગાંઠિયા ને એવું બધું મોડે રાત સુધી ખાય, પછી આવતા રહે. તો મેં કીધું આ તમારી બીમારી દુનિયાનો કોઈ ડોક્ટર મટાડી શકવાનો નથી, હું પણ નહીં મટાડી શકું.
તમારી લાઈફસ્ટાઈલ જ્યાં સુધી બદલાવશો નહીં ત્યાં સુધી આ બીમારીમાંથી તમે બહાર નથી નીકળી શકતા. એટલે આ થઈ ગઈ જ્ઞાન વગરની ભક્તિ. ખબર નથી એ સમજી નથી શકતા કે આપણે આ સાધન છે, જે શરીર છે, આના દ્વારા જ ભક્તિ કરવાની છે ને, બરાબર. તો આ સાધનનો એવી રીતના ઉપયોગ કરવો પડશે કે આ સાધન સારું રહે. એટલા માટે આપણને આચાર્યો કહી ગયા છે કયા સમયે કેવી રીતના કેટલું જમવું, બરાબર, ક્યારે ઉઠવું, ક્યારે સૂવું, કેવી રીતના ભક્તિ કરવાની, કેટલી માળા કરવાની, બરાબર. આ બધું આપણને સમજાવીને ગયા છે. અને આ જ્ઞાન દ્વારા ભક્તિ થશે, બરાબર. તો જ આપણે ભક્તિમાં ઉન્નત થઈ શકીશું. નહીતર આપણે એવું લાગશે કે આપણે ભક્તિમાં છીએ, બરાબર, પણ જ્ઞાન વગરની ભક્તિ કેવી છે? રૂપ ગોસ્વામી શું કહે છે બોલો? શ્રુતિ સ્મૃતિ પુરાણાદિ પંચરાત્રમ વિધિમ વિના એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવ કલ્પતે. આને કહેવાય ઉત્પાત. શું કહેવાય? એને ભક્તિ નથી કહેવાતી, આને ઉત્પાત કીધો છે આચાર્યોએ. કે જેમાં શ્રુતિ સ્મૃતિ એટલે વેદોનું જ્ઞાન, પુરાણોનું જ્ઞાન, પુરાણ આદિ એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણની ટીચિંગ્સ, બરાબર, નારદ પંચરાત્રની વિધિઓ, બરાબર, ભગવાનની સેવા અર્ચનાની વિધિઓ, શ્રુતિ સ્મૃતિ પુરાણ આદિ પંચરાત્રમ વિધિમ વિના, પંચરાત્રની વિધિ વગર એકાંતિકી હરેર ભક્તિ. એકાંતિકી, ભાઈ મને આવું લાગે છે કામ કરવું જોઈએ. કોની પાસેથી શીખ્યા? તો કે ના. અથવા કોની પાસે શીખ્યા? તો કે એવા વ્યક્તિ પાસેથી જેના કોઈ ગુરુ નથી, જે પોતે માન માવા બીડી તમાકુના બંધાણી છે, બરાબર. આની પાસેથી ભક્તિ કરવાનું શીખ્યા. એકાંતિકી. તો એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવ કલ્પતે. ઉત્પાત, એને ઉત્પાત કીધો છે. તો આ જે આપણે ગઈકાલનું એક્ઝામ્પલ જે તમને મેં બતાવ્યું ને, મારી ઓપીડી હોસ્પિટલનું, એને ઉત્પાત કહેવાય. પછી એને મેં રજીસ્ટર કરાવ્યું આપણા આવનારી બેચમાં. લેવલ સુકૃતિવાન વ્યક્તિ હતા તો તરત એ સમજી ગયા, બરાબર. મને સમજાવ્યું કે ભાઈ તમે લેવલ 1 માં આવો, તમે ભગવદ્ ગીતા થોડી વાંચો, તમને સમજાશે ખરેખર ભક્તિ કે. મેં તમારું શરીર બગડી રહ્યું છે, આગળ જતા મેં કહ્યું તમને ભયંકર બીમારીઓ આવશે આ લાઈફસ્ટાઈલ તમારી રહી તો, બરાબર. તો તમે ખરેખર ભક્તિ, પછી તમે ભગવાનને દોષ આપશો. તમને એવું લાગશે કે મેં આખી રાત ભક્તિ કરીને મારા શરીરમાં આવું થયું. એવું નથી ભક્તિ કરવાથી શરીરમાં બીમારી ના થાય, પણ આ પદ્ધતિ નથી તમે જે કરો છો. તો ભક્તિની પદ્ધતિ એ જ્ઞાન દ્વારા આપણને પ્રાપ્ત થાય. માયાથી દૂર રહેવું હોય તો જ્ઞાનની જરૂર પડશે. કૃષ્ણની નજીક જવું હોય તો જ્ઞાનની જરૂર પડશે. ભૌતિક વિશ્વમાંથી બહાર નીકળવું હોય તો જ્ઞાનની જરૂર પડશે. અને જ્યારે આ જ્ઞાનનો ઉપયોગ ભક્તિ માટે કરીએ છીએ ત્યારે જ્ઞાન યોગ નથી. એ શું છે? ભક્તિ યોગ. પેલા જે 6 અધ્યાય છે કર્મ દ્વારા કૃષ્ણની પૂજા, વચ્ચેના 6 અધ્યાય છે ડાયરેક્ટ ડિવોશનલ સર્વિસ, બરાબર. અને છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન પ્રાપ્ત કરીને કૃષ્ણની નજીક કેમ જવું. અર્જુન પૂછે છે પ્રભુ, પ્રશ્ન છે મને, પ્રભુ કે પૂછો. પ્રકૃતિમ પુરુષમ ચેવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતુમ ઇચ્છામિ જ્ઞાનમ જ્ઞેયચ કેશવ. હે કેશવ, હે કૃષ્ણ, કેશવ તરીકે સંબોધન કર્યું છે. શું કામ કેશવ તરીકે સંબોધન કરે છે ખબર છે? કારણ કે કેસી નામના દૈત્યનો વધ કર્યો હતો ને ભગવાને. તો અર્જુન એમ કે છે પ્રભુ એટલા મોટા દૈત્યનો તમે વધ કરી શકો, મારા મનમાં આવા નાના નાના પ્રશ્નો જે ઉભા થાય છે, આજે શંકા નામનો અસુર ઉભો થાય છે, નો વધ તમે ના કરી શકો? મને ખબર છે કરી શકશો, તમે એમાં પાવરધા છો. અર્જુન શું કે છે? તમે અસુરોનો સહાર કરવા માટે પાવરધા છો, તો મને ખબર છે કે તમે આ કરી શકશો, પ્લીઝ તો ડાઉટ ક્લિયર કરો. એટલે અર્જુન પૂછે છે પ્રભુ પ્રકૃતિ એટલે શું? પુરુષ એટલે શું? ક્ષેત્ર એટલે શું? ક્ષેત્રજ્ઞ એટલે શું? પ્રભુ જ્ઞાન એટલે શું? અને જ્ઞ એટલે શું? બીજા શ્લોકની અંદર ભગવાન જવાબ આપે છે કે અર્જુન, ક્ષેત્ર એટલે આ શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે આ શરીરને જે જાણે છે એ. ડાયરેક્ટ સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર. 2 પ્રશ્નના જવાબ એક શ્લોકની અંદર. ક્ષેત્ર એટલે શું? આ શરીર પંચ મહાભૂતનું બનેલું છે એ. અને ક્ષેત્રજ્ઞ તો કે એને જે જાણે તે ક્ષેત્રજ્ઞ. ઓકે, તો કોણ કોણ જાણે શરીરને? શરીરને કોણ કોણ જાણે? તમારે હેન્ડ રેઝ કરવો પડશે. તમારી અહીંથી બોલતી બંધ કરી દેવામાં આવી છે, તો તમારે હાથ ઊંચો કરવો પડશે. કારણ કે તમે બધા એક સાથે માઇક ચાલુ કરો છો, એક સાથે બોલો છો, તમને કઈ સંભળાય નહીં ને? હા, સરસ. આવી સિસ્ટમ જ આપણે રાખવી. એટલે હેન્ડ રેઝ ની ટેવ આપણને પડી જાય ને તો એક સરસ લાગે. એમ કોઈ આ રેકોર્ડિંગ ભવિષ્યમાં યુટ્યુબમાં જોવે ને તો એને લાગે કે ના એ સરસ રીતના એક સરસ સિસ્ટમ થી ક્લાસ લેવામાં આવે છે. એક વ્યક્તિ જ બોલે છે, પેલા 5 વ્યક્તિ સાથે બોલતા હોય, કોઈનું સંભળાતું ના હોય. અરાધિકા માતાજી બોલો ને.
તમે અનમ્યુટ કરી શકશો માઇક. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો. ક્ષેત્ર એટલે તે ક્ષેત્રમાં જે રહેતા હોય તે જ જાણી શકે એમ. એટલે કોણ જાણી શકે? હું એટલે આપણે મારું શરીર છે તો મારા શરીરનું હું જ જાણી શકું. એટલે આત્મા જે છે તે આત્માએ જે શરીરને ધારણ કર્યું તેને જ પોતાને જાણી શકે એમ. ઓકે, તો ક્ષેત્રજ્ઞ એટલે રાધિકા માતા જેમ કે છે કે એક આત્મા, રાઈટ? ખૂબ સરસ. નેક્સ્ટ આપણે જેને આજે બોલ્યા નથી એવા કોઈક હેન્ડરેસ કરો, જે ના બોલ્યા હોય એવા. લલિત કુમાર વેદ પ્રભુ બોલો, આજ તમે નથી બોલ્યા, બોલો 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 બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બે હોય, આત્મા અને પરમાત્મા. બે. આત્મા છે એ પોતાના શરીરનું પોતાના શરીરનું જ જાણે, ત્યારે પરમાત્મા છે એ બધાના શરીરનું જાણે. ઓકે, ખૂબ સરસ. તો બે હોય છે એકચ્યુઅલી, ક્ષેત્રજ્ઞ બે હોય. એક તો હું મારા શરીર વિશે જાણું છું અને એક મારા હૃદયમાં પરમાત્મા છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. ઈશ્વર તરીકે હું જ અર્જુન તમારા બધાના હૃદયમાં છું. આગળ 15મા અધ્યાયમાં આવશે સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો. હે અર્જુન, સર્વસ્ય બધાના, બરાબર, હૃદયની અંદર ચ અહમ એટલે હું કૃષ્ણ, હું જ હૃદયમાં પરમાત્મા તરીકે છું. તો એક તો કૃષ્ણ પરમાત્મા બધાના હૃદયમાં છે એટલે એ બધાને જાણે છે. અહીંયા ધારો કે હું મારા વિશે જાણું કે આજે હું શું સવારે જમ્યો છું, મને ભૂખ લાગી છે કે નહીં, મને તરસ લાગી છે કે નહીં, બરાબર, તો એ મને ખબર છે. પણ કૃષ્ણને એ વસ્તુ ખબર છે. પણ બીજો ફાયદો, બીજું એક્સ્ટ્રા શું છે તો કે કૃષ્ણ તમારા વિશે પણ જાણે છે. કૃષ્ણ અત્યારે એ પણ જાણે છે કે પરેશ શાહ પ્રભુજીને ભૂખ લાગી છે કે નહીં, દમયંતી માતાજીને આ અધ્યાય સમજાય છે કે નહીં, આ કૃષ્ણ જાણે છે. ભલે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. મારો અવાજ આવે છે તમને લોકોને? બધું બરાબર છે? કોઈક આમ હાથ કરો તો ખબર પડી જાય. સારું, ચાલો, મને એવું લાગે છે કે બધું બરાબર છે. ઓકે, તો આગળ વધુ. એકચ્યુઅલી પાવર કટ થયો છે એટલે મને એમ કે તમને સંભળાતું નહીં હોય. પરેશ શાહ પ્રભુજી બરાબર છે ને? આ રીતના કરવો જોઈએ હાથ. હા, અંકિતા માતાજી કે છે બરાબર છે. ઓકે, થેન્ક યુ. તો બે ક્ષેત્રજ્ઞ છે, એક તો આપણે આત્મા અને એક પરમાત્મા, બે જાણે છે બધું. ઓકે, અને હવે આજે 6 પ્રશ્ન અર્જુને પૂછ્યા કે પ્રભુ પ્રકૃતિ એટલે શું? તો ભગવાન કે પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ, અર્જુન, મટીરિયલ નેચર. આવો જ પ્રશ્ન અર્જુનને ત્યાં 8મા અધ્યાયમાં પૂછ્યો હતો ને કે ભગવાન મારે અધિભૂત વિશે જાણવું છે, ખબર છે તમને? ત્યારે પણ ભગવાને જ્યાં જવાબ આપ્યો હતો અર્જુને કે અર્જુન, અધિભૂત જે ભૌતિક પ્રકૃતિ જે નિરંતર પરિવર્તનશીલ છે એને કહેવાય. આન્સર આપ્યો હતો. પછી બીજો પ્રશ્ન, પ્રભુ પુરુષ એટલે શું? પ્રકૃતિનો જે ભોગવનાર હોય એને પુરુષ કહેવાય. આમ તો આ જવાબ ત્યાં આપ્યો છે 5.29માં, ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. ત્યાં પછી પ્રભુ ક્ષેત્ર એટલે શું? ક્ષેત્ર એટલે શરીર. ક્ષેત્રજ્ઞ, પ્રભુ ભગવાન કહે છે કે અર્જુન ક્ષેત્રજ્ઞ બે છે, આત્મા અને પરમાત્મા. જ્ઞાન, તો ભગવાન કહે છે જ્ઞાન એટલે આ બેને જાણી લેવું. અને જ્ઞેય એટલે અલ્ટિમેટલી ગોલ આપણો શું છે તો કે પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર. હવે આત્મા અને પરમાત્મા બે ક્ષેત્રજ્ઞ હોય તો પછી ફેર શું છે આત્મા અને પરમાત્મામાં? તો કે ભાઈ મુખ્ય ફરક એ છે કે આત્મા છે પોતાના વિશે જાણી શકે અને પરમાત્મા છે બધા વિશે જાણે છે. આ મેઇન તફાવત છે. કારણ કે આપણું શરીર છે એ ભૌતિક તત્વ પંચમહાભૂતનું બનેલું, એમાં મન બુદ્ધિ અને અહંકારનો ઉમેરો થયો એટલે સૂક્ષ્મ શરીર. તમે જુઓ કે જયારે આપણો જન્મ થાય ત્યારે આપણને બે શરીર મળે છે. એક તો એને કહેવાય ગ્રોસ બોડી, જે આપણે 7મા અધ્યાયમાં ભણ્યા, જે પંચમહાભૂતનું છે, અને એક સૂક્ષ્મ શરીર મન બુદ્ધિ અને અહંકારનું, બરાબર, સટલ બોડી. આ બે મળે છે. અને ત્રીજું એની અંદર આત્માનો પ્રવેશ થાય છે. તો જયારે યમદૂતો આવે છે તો એ આત્મા અને સૂક્ષ્મ શરીર બે એક સાથે લઈને જાય છે. અને આ પંચમહાભૂત વાળું શરીર છે અહીં પડ્યું રહે છે. સાચું ને? આપણે સૌથી વધારે ચિંતા શેની કરીએ છીએ આમાંથી?
આ પંચમહાભૂતના શરીરની? કરીએ છીએ ને? સૌથી વધારે ચિંતા આની છે કે બીજા કોઈની છે? જે કઈ કરીએ છીએ આના માટે કરીએ છીએ ને? શું આપણે સૂક્ષ્મ શરીર એટલે કે મન, બુદ્ધિ, અહંકાર વિશે ક્યારે વિચાર્યું છે? બરાબર, કે એને ક્યાં મારે ડાયવર્ટ કરવા જોઈએ? શું આપણે આત્મા વિશે કોઈ વિચાર કર્યો છે? નથી કર્યો. બરાબર. તો આપણા બોડીમાં આ ત્રણ જુદું જુદું છે, આત્મા, સૂક્ષ્મ શરીર અને જળ શરીર. જ્યારે ભગવાનના શરીરમાં આવું નથી. ભગવાનના આત્મા, પરમાત્મા, શરીર બધું એક જ છે, કારણ કે સ્વયં ભગવાન છે. અને એનું ખંડન ભગવાન 7મા અધ્યાયના અંતે કરે છે કે ભાઈ મારું તમારા જેવું ભૌતિક શરીર નથી. તમે જયારે ભક્તિ શાસ્ત્રીમાં આવશો ત્યારે અહીંયા ભગવાન કહે છે વેદા અહમ સમતિ તાની, હે અર્જુન હું બધું જાણું છું. વર્તમાની છે અર્જુન, હે અર્જુન હું વર્તમાનનું જાણું છું, ભૂતકાળનું જાણું છું, ભવિષ્યકાળનું જાણું છું, કારણ કે મારું ભૌતિક શરીર નથી. આપણું કેવું છે કે આ ભૌતિક શરીર અહીંયા પડ્યું રહે ને, પંચમહાભૂત વાળું, અને મન, બુદ્ધિ, અહંકાર આત્મા સાથે ટ્રાવેલ કરે. જેવું નવું શરીર આપણને આ મળે ને, એટલે આપણને જૂના શરીર વિશેની જે યાદો છે ભૂલાઈ જાય છે. ભગવાનનું એવું થતું નથી. એ કૃષ્ણ તરીકે આવે તો એને રામા અવતારમાં શું લીલા કરી છે એ એને યાદ છે. નિત્યાનંદ પ્રભુ તરીકે આવે તો લક્ષ્મણ તરીકે એને શું શું લીલાઓ કરી છે એને યાદ છે. આજે પણ તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો તો તમને ખબર પડશે નિત્યાનંદ પ્રભુની લીલાઓ. નિત્યાનંદ પ્રભુએ કોઈ પાસે રામાયણ સાંભળી નથી, છતાં પણ એકદમ નાના એવા બાળક હતા, સ્કૂલની અંદર આબેહૂબ રામાયણની બધી જ લીલાઓ કરી રહ્યા છે. ત્યારે એના માતા પિતા પૂછે છે તને કેમ ખબર? ત્યારે એ કહે છે હું જ તો છું, હું જ તો લક્ષ્મણ છું. ચૈતન્ય મહાપ્રભુ એક વખત જયારે આ લીલાઓ સાંભળતા હોય છે રામાયણની, બરાબર, અને જ્યારે સીતાહરણનો પ્રસંગ એમાં આવે છે તો મહાપ્રભુ ઉભા થઈ જાય છે બેડ ઉપર, બરાબર, અને કહે છે કે ચાલો લક્ષ્મણ બાળ ચણાવો, આપણે જવું છે. તો એકચ્યુઅલી પ્રસંગ હજી એની ચર્ચા નહોતી થઈ કે રામચંદ્રજી વધ કરવા માટે જશે, છતાં મહાપ્રભુને ખબર હતી. તો માતાજી પૂછે છે સચી માતા કે તને કેમ ખબર કે આના પછીનો પ્રસંગ હવે આ આવશે, બરાબર, કે ભાઈ રાવણ તો વધ થઈ જશે, રામચંદ્રજી કરશે. તો કે હું જ તો હતો રામા અવતાર તરીકે, તો મને તો ખબર હોય ને, મેં જ તો વધ કર્યો છે રાવણનો. તો ભગવાન જયારે જયારે અલગ અલગ ઇન્કાર્નેશનમાં આવે છે તો એને બધું જ યાદ રહે છે. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ કળિયુગમાં 538 વર્ષ પહેલા થયા, એ બીજું કોઈ નથી, સાક્ષાત કૃષ્ણ છે. આગળ આવશે 14મો અધ્યાય જયારે તમે લોકો ભણશો ત્યારે હું તમને એના રેફરન્સ સાથે હું ચર્ચા કરીશ, બરાબર. તો આપણે અલગ અલગ શાસ્ત્રમાંથી ત્યાંથી રેફરન્સ લઈને વાતો કરીશું હું કઈ રીતના, બરાબર, પોતે કૃષ્ણ છે. તો આ ફરક છે આપણા અને ભગવાન વચ્ચે. ત્યારે આગળ કહે છે 3જા શ્લોકમાં, એ ભારત તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. આપણે આ ભૂલી જઈએ છીએ. શું ભૂલી જઈએ છીએ? કે ભાઈ ભગવાન એ બધાના શરીરના જ્ઞાતા છે, એ બધા વિશે જાણે છે. આપણને એમ થાય કે હું જ જ્ઞાતા છું, મને જ બધી ખબર પડે છે. ભગવાન કે મને બધાના શરીરની ખબર છે. અને આ કોઈ વસ્તુ જાણી લે ને, બરાબર, આ જ્ઞાતા કે ભગવાન બધાના શરીરના જ્ઞાતા છે, આને જ્ઞાન કહેવાય. ક્ષેત્રજ્ઞને ઓળખી લેવું ને એને જ્ઞાન કહેવાય. ભગવાન જ્ઞાનની અહીં વ્યાખ્યા આપે છે કોને જ્ઞાન કહેવાય. હવે ક્ષેત્ર એટલે ખેતર, તમારી સામે ખેતર છે, વચ્ચે ફેન્સિંગ કરેલી છે. તો આ ખેતરમાં આ બાજુનો જે વ્યક્તિ છે એને ખબર છે કે એના ખેતરમાં શું આવ્યું છે, બરાબર, ખેતર કેવડું છે, કઈ રીતના એની ખરીદી થઈ હશે, એના બાપ દાદાઓએ કેમ લીધું, બધું એ થોડું ઘણું જાણે છે, એનો વંશવારસો. બાજુવાળાના ખેતર વિશે એટલું જાણતો નથી, પણ અહીંયા ભગવાન પરમાત્મા સ્વરૂપે છે એ બધાના ખેતર વિશે જાણે છે, બરાબર, કઈ રીતના કોનું ખેતર છે બધું. તો આજે આત્મા, પરમાત્મા અને એનું જે કાર્ય કારણ, બરાબર, ક્ષેત્રજ્ઞ વાળો, એ ભગવાન હવે આગળના 5મા શ્લોકમાં રેફરન્સ આપે છે કે કોઈ વ્યક્તિએ ધારો કે આના વિશે વધારે જાણવું હોય, ક્ષેત્રજ્ઞ વિશે, તો ભગવાન આગળ કહે છે કે વિભિન્ન ઋષિઓ જે છે ને, વિભિન્ન વૈદિક ગ્રંથો, એની અંદર કાર્યનું ક્ષેત્ર એટલે કે શરીર, કાર્યના જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા, આના જ્ઞાનનું વર્ણન કર્યું છે. ક્યાં? બરાબર, તો કે બ્રહ્મસૂત્ર પદેશ ચેવ, બ્રહ્મસૂત્ર એટલે કે વેદાંત સૂત્રની અંદર. હવે વેદને સમજાવવા માટે વેદવ્યાસજીએ વેદાંત સૂત્ર આપ્યું, પણ વેદાંત સૂત્ર છે કોડેડ લેંગ્વેજ છે, નાના નાના સૂત્ર હોય, લાઈક અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, ખાલી આટલું જ હોય, નાનું એવું, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, 2 શબ્દમાં પૂરું. પણ આ 2 શબ્દ ઉપર બુક લખી શકાય, બરાબર, ચોપડીઓની ચોપડી, મોટા મોટા થોથા લખી શકાય, એટલું બધું એની અંદર તત્વ જ્ઞાન હોય છે, કારણ કે એ લેંગ્વેજ કોડેડ છે, બરાબર.
તો આ વેદાંત સૂત્રોની અંદર ભગવાન કહે છે કે આ આપેલું છે, તો કોઈને વધારે જો ડિટેલમાં ભણવું હોય, સમજવું હોય, તો એમને એ વાંચવું જોઈએ કે ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રનો તફાવત ત્યાં તમને મળશે. પણ એ જાણવા માટે લોકોની ચેતના અલગ અલગ લેવલની હોય છે. બધા સમજી શકતા નથી. આપણે ભગવદ્ ગીતા નથી સમજી શકતા, સમજી શકીએ છીએ પ્રોપર, તો આ વેદાંત સૂત્ર કેવી રીતના સમજી શકીએ? અલગ અલગ પ્રકારની લોકોની ચેતના છે. સૌથી નીચેની ચેતના અન્નમય, ખાવાનું મળી ગયું એટલે બસ, બીજું કઈ. સમાજમાં આવા ઘણા બધા લોકો જીવે છે કે નહીં, ખાવાનું મળી જાય એટલે બસ, બીજું કોઈ વિચાર આવતો એટલે એકદમ લોઅર લેવલની ચેતના. કોરોના કાળમાં આપણે જોયું છે ઘણા બધા લોકો છે એ ખૂબ દાન કરતા હતા, તો ઝૂંપડામાં અને એમાં જયારે દાન કરવા જાય તો લોકો એમાં સંગ્રહ કરી રાખતા હતા. બરાબર, જેટલા લોકો દઈ જાય બધું અંદર બધું સડી જતું હોય તો પણ બીજાને દેવાની ભાવના ના હોય. બરાબર, અન્ન મળી જાય બસ, બીજી કોઈ કામના નથી. આજે સમાજની અંદર કેટલા એવા બધા લોકો છે. બરાબર, તો અન્નમય ચેતના હોય છે. બીજી એક ચેતના છે એની ઉપર પ્રાણમય, થોડુંક એવું વિચારે કે ભાઈ ખાવાનું તો ઠીક છે, પણ કપડા હોય, થોડું બેંક બેલેન્સ, કુટુંબીજનો, મિત્રો હોય, થોડુંક આગળ વિચારે, ઘર હોય, મકાન હોય. તો મોટા ભાગે આપણે આ ચેતનામાં રહેતા હોય છે. આપણે લોકો રજોગુણી ચેતના છે. એના ઉપરની જે ચેતના જ્ઞાનમય, તો થોડો એવો વિચાર આવે કે આ બધું તો ઠીક છે, બેંક બેલેન્સ, પૈસા, ઘર, મિત્ર, પણ મારે જાણવું છે કે મારો આ જન્મ શું કામ થયો છે, હું પેલા કોણ હતો. બરાબર, મને એવું નથી લાગતું કે હું શરીર છું, કારણ કે શરીર હું હોય તો પછી અમારા દુઃખો બરાબર કયા કારણે છે? મને તો મારા પાપ કર્મો યાદ નથી. અને હું મારી સામે જોઉં છું ઘણા નાના નાના બાળકો જન્મતા આવે ખોટખાપણ વાળા જન્મે છે. તો ખોટખાપણ વાળા નાનપણથી મતલબ જન્મતા આવે તો જેને ખોટખાપણ છે, તો ધેટ મીન્સ કે એ કંઈક પૂર્વજન્મના કર્મ એ લઈને આવ્યા છે, તો જ એને તરત જ એ પનિશમેન્ટ મળી છે. કારણ કે હજી તો એને કર્મ કરવાનું શરૂઆત નથી કરી. તો એવું તો નથી કે એને તરત સજા મળી ગઈ. મોટા થાય ને કંઈક સજા મળે તો સમજે કે આ જન્મના, પણ એને તો પૂર્વજન્મ. તો પછી હું એક્ઝેક્ટ કોણ છું? મારા તો એનો મતલબ એવો કે પૂર્વજન્મમાં પણ હતો. અને આવા જયારે વિચાર આવે તો એ વ્યક્તિ જ્ઞાનમય ચેતનામાં પહોંચે. બરાબર, અને જ્ઞાનમય ચેતનામાં પહોંચે પછી એને ખબર પડે કે નહીં નહીં, હું તો શરીર નથી, હું આત્મા છું, અને ભગવાન પણ છે. આત્મા તો ભગવાનનો દાસ છે. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. બરાબર, આ ખબર પડે તો વિજ્ઞાનમય ચેતના સુધી પહોંચે ને પછી એ સંબંધને ડેવલપ કરે. નહીં, હું દાસ છું, મારા સ્વામી કૃષ્ણ છે, તો મારે શું કરવું જોઈએ? તો કે મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. બરાબર, મારે સંપૂર્ણ મારો સમય, મારા કર્મ, બરાબર, બધું જ કોના માટે કરવું જોઈએ? કૃષ્ણ માટે. અને ત્યારે એ વ્યક્તિ આનંદમય ચેતનામાં આવે છે. અને પછી એના જગતના બીજા આનંદમાં કોઈ રસ પડતો નથી. બરાબર, ભૌતિક આનંદમાં ક્યાંય ઇન્ટરેસ્ટ કોઈ પડતો નથી. હાયર લેવલની ચેતના, આનંદમય ચેતના. તો આ અલગ અલગ લેવલની ચેતના હોય. બરાબર, તો આ ચેતના વાળા લોકો આમાંથી કોણ ભગવદ્ ગીતાને સમજી શકે? અન્નમય ચેતના વાળા છે એ સમજવાના નથી. પ્રાણમય ચેતના વાળા છે એને સમજવા માટે બહુ ડિફિકલ્ટ પડે. પણ કોઈ વ્યક્તિ જ્ઞાનમય ચેતના સુધી થોડુંક પહોંચે, બરાબર, તો એ આ સમજી શકે છે. ભગવાન એ સમજાવે છે. તો હવે ભગવાન આપણને લેબોરેટરીમાં લઈ જાય છે, એના શરીર શેનું બનેલું છે એની વાત કરે છે. શરીર શેનું? તો કે ભાઈ એક તો પંચ મહાભૂત. આપણા શરીરમાં કેટલા ભૂત છે? 5. કયા કયા ભૂત છે? 5 ભૂત કયા આપણા શરીરમાં? બોલો, એન્ડ્રેસ કરો. 5 ભૂત કયા? ઓકે, ઘણા બધા. વિશાલ પ્રભુ બોલો, ચાલો, તમે નથી બોલ્યા આજે. 5 ભૂતના નામ. વિશાલ પ્રભુ, તમે અનમ્યુટ કરી શકો. ભૂમિ, ઓકે, ગગન, ભૂમિ પછી વાયુ, નીલેલ પાણી. ઓકે, એક બે મને સંભળાયા નહીં બહુ. જ્યોતિ વડગામા માતાજી બોલો. જ્યોતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ અને આકાશ. હરી બોલ, ખૂબ સરસ. તો આ 5 ભૂત આપણા શરીરમાં આવેલા છે. પંચ મહાભૂત થી આ શરીર આપણું બને છે. એની સાથે બીજું શું છે? તો કે મિથ્યા અહંકાર. ઘણા બધા એમ કે ભાઈ અહંકાર થી મુક્ત થવું જોઈએ. બરાબર, મિથ્યા અહંકાર તો ઇનબિલ્ટ ક્વોલિટી છે. ભગવાન એમ કે છે કે તો ઇનબિલ્ટ છે. જયારે જન્મ થયો એની સાથે આપણને અહંકાર આપેલો છે. બરાબર, પણ એ મિથ્યા અહંકારને સાચા અહંકારમાં કન્વર્ટ કરવાનો છે. બીજું બુદ્ધિ આપી છે. અવ્યક્ત, અવ્યક્ત એટલે પ્રધાન. જયારે આ ભૌતિક જગતનું નિર્માણ થયું અને મહાવિષ્ણુ, બરાબર, એમના દ્વારા જયારે પ્રધાનનું નિર્માણ જયારે કરવામાં આવ્યું, એમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણની જે બેલેન્સ અવસ્થા,
થોડુંક અઘરું છે આ સમજવું, હું શબ્દો બોલું છું એ, પણ ચિંતા નહીં કરતા, આગળ લેવલ 2 માં આગળ ભક્તિ શાસ્ત્રીમાં ડિટેલમાં આવશે. એકદમ શરૂઆતનું ટૂંકમાં આપણને જે નેચર મળ્યું ને, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એનું એકદમ શરૂઆતનું જે સ્ટેજ રહ્યું ને એને અવ્યક્ત કહેવાય છે, જ્યારે હજી નેચર વ્યક્ત ફોર્મમાં ના આવ્યું હોય. પછી આપણે 10 ઇન્દ્રિય છે, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, આંખ, કાન, નાક, જીભ, ત્વચા, બરાબર, આ જ્ઞાનેન્દ્રિય, અને જીભ, હાથ, પગ, ગુદા અને ઉપસ્થ, આ કર્મેન્દ્રિય, બરાબર. તો સાથે મન છે, 5 ઇન્દ્રિયના વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર, અને ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર અથવા એની આંતરિક ક્રિયા કહેવાય. ટૂંકમાં આ જે શ્લોક છે એટલું સમજો કે આ શ્લોક એવું કે છે કે શેનો બનેલો છે, આપણું બોડી શેનું બનેલું છે. આપણે મોટા ભાગે આપણા બોડીને ખાલી એક શરીર તરીકે માનતા હોઈએ છીએ, ભાઈ આપણે એક શરીર છીએ, બરાબર. શોભા માતાજી શું કેવું છે, બોલો ને, તમે બોલી શકો, બોલો. પ્રભુજી, પ્રભુજી, અવ્યક્ત ને મહતત્વ એ બે એક કે અવ્યક્ત ને પ્રધાન એ બે એક? અવ્યક્ત અને પ્રધાન બે એક. મહતત્વ તો વ્યક્ત ફોર્મમાં જ્યારે આવી જાય ત્યારે મહતત્વ, ત્યારે અવ્યક્ત ને પ્રધાન એ બંને એક? એ બે એક છે, અવ્યક્ત અને પ્રધાન બે એક છે. હા, હરે કૃષ્ણ. હવે આપણે વાત કરીએ છીએ આ જે શ્લોક છે આપણું શરીર શેનું બનેલું છે એ. મોટા ભાગે આપણે શરીર વિશે જ વિચારીએ છીએ ને, હમણાં વાત કરી કે શરીરને ગમે તો આપણે બધું કરીએ, આપણે શરીર માટે આપણે નાહીએ, જીમ જઈએ, બ્રશ કરીએ, સારા સારા કપડા પહેરીએ, મન માટે પણ ઘણું કરીએ. મન માટે કરીએ અને શું કરીએ? મન માટે મૂવી જોઈએ, ગેમ્સ રમીએ, પઝલ, પછી આપણે આપણા બેનપણીને મળવા જાય, બેનપણીને ફોન કરીએ, ફરવા જઈએ, મન માટે, બરાબર. પણ શું આત્મા માટે કઈ કરીએ છીએ? આત્મા માટે કઈ કરીએ? અત્યાર સુધી આપણે કોઈ દી કઈ કર્યું છે આત્મા માટે? નથી કર્યું. એટલે અહીંયા પાછળ તમે જોશો ને તો સરસ મજાનું પિક્ચર છે. 5 ઇન્દ્રિય, એની લગામ છે મન, અને સારથી છે બુદ્ધિ, અને આત્મા છે પાછળ બેઠો છે. આત્મા છે પાછળ બેઠો છે. હવે આત્મા માટે આપણે કંઈ જ કરતા નથી, એના કારણે અત્યારે જે કંટ્રોલ જે ટોટલ છે કોના હાથમાં જતો રહ્યો છે આપણો? તો કે મન અને બુદ્ધિના હાથમાં કંટ્રોલ છે. મનને જેવા વિચારો આવે અને બુદ્ધિ એ વિચારો, એ ઈચ્છાઓને પૂરી કરવામાં લાગેલી છે. સારા વિચારો, ખરાબ વિચારો, બરાબર, એમાં બુદ્ધિ હંમેશા વ્યવસ્થા કરવામાં લાગેલી છે, કારણ કે આત્માના હાથમાં કંટ્રોલ નથી રહ્યો, બરાબર ને. આપણે આત્મા વિશે વિચાર કરતા નથી ક્યારે, બરાબર. એમને આપણો આ મનુષ્ય જન્મ છે એમનો પૂરો થઈ જાય. અમે આત્મા વિશે વિચારવું જોઈએ. આત્માનો ખોરાક છે ભગવાનનું નામ. આત્માને પોષણ આપશો તો ઓટોમેટિક બુદ્ધિ આત્માની નજીક હોવાથી બુદ્ધિ છે એ ભૌતિકતામાંથી આધ્યાત્મિકતામાં પરિણમશે, અને બુદ્ધિ આત્મા લગામ મનની લઈ લેશે. તો મન જ્યારે ખોટા વિચાર કરશે ત્યારે તમારી બુદ્ધિ આધ્યાત્મિક છે. ને બુદ્ધિ આધ્યાત્મિક ક્યારે બનશે? જ્યારે તમે 13 થી લઈને 18 ચેપ્ટર જે જ્ઞાન યોગના ભણશો અને બરાબર સમજશો ને, ત્યારે તમારી બુદ્ધિ સ્ટ્રોંગ બનશે. જ્ઞાન, એનાથી આધ્યાત્મિક બુદ્ધિ બનશે. ત્યારે તમારા મનમાં આવનારા વિચારો ઉપર તમે કંટ્રોલ કરી શકશો, બરાબર, અને તમારી ઇન્દ્રિયોને સંયમિત કરી શકશો. જ્યારે તમારો આ રથ છે એ યોગ્ય દિશામાં ચાલશે, બરાબર. આવું જ એક ઉદાહરણ છે. પાંજરામાં એક પક્ષી, રાજા એક પોપટ લાવ્યા, બરાબર. પોપટને પાંજરામાં રાખ્યો, પણ આજુબાજુ વ્યવસ્થા ઘણી સારી કરી. ફુવારા મૂક્યા, પવન આવે ત્યાં પિંજરું મૂક્યું, સોનાનું પાંજરું, મ્યુઝિક વાગે, એ બધી વ્યવસ્થા. થોડાક દીમાં પોપટ મરી ગયો. શું કામ મરી ગયો પોપટ? વાય? એને ખાવાનું આપ્યું એટલે ખોરાક નો આપ્યો. ખોરાક નો આપ્યો, મરી ગયો. આપણે એવું જ છે. તમે ઓલું ગંગા સતીનું ભજન સાંભળ્યું છે? વીજળીના ચામકારે મોતીડા પરોવે પાનબાઈ, અચાનક અંધારા આશે. શું કહેવા માંગે એકચ્યુઅલી એમાં? તમને શું લાગે છે? વીજળીના ચમકારે મોતીડા પરોવે પાનબાઈ એટલે શું? કે પાનબાઈ ઓલું કે ભરત ભરવાનું કામ કરતા હતા, કે વીજળીનો ચમકારો થઈને એક મોતી પહેરવો? શું આનો મતલબ શું થાય? આ ભજન આપણે બાપ દાદા વખતથી ગાતા આવીએ છીએ. મોતીડા પરોવે પાનબાઈ, શું આનો મતલબ શું થાય? શું કોણ કહેશે આનો મતલબ? દીપ્તિ માતાજી બોલો. દીપ્તિ પટ માતાજી. હરે કૃષ્ણ. એમ કહેવા માંગે છે કે આપણું જીવનની કઈ નિશ્ચિતતા નથી, ગમે ત્યારે આપણું જીવન અંત આવી શકે. તો જેટલી પણ ક્ષણ જયારે આપણે જ્ઞાન થાય ત્યારથી ભગવત પ્રાપ્તિ માટે લાગી જવું જોઈએ. હરે કૃષ્ણ. બોલો બીજા કોઈને કઈ કહેવું છે?
હા પાનભાઈ એક્ઝેક્ટલી આ શું કહેવા માંગે? ગંગા સતીજીના ભજન શું કહેવા માંગે? શરદ વ્યાસ પ્રભુ બોલો તો શું કહેવા માંગે છે? હા પ્રભુજી, વીજળી આ જીવન જીવન ક્ષણ ભંગુર છે, હા એટલે હા, થોડી બહુ ઓપોર્ચ્યુનિટી આવે એને તમારે પ્રભુ ભક્તિમાં લાગી જવું જોઈએ. અરે અરે રમણ પ્રભુ શું કહો છો તમે? હરે કૃષ્ણ પ્રભુ. હા પ્રભુ એ જ છે કે આ માતાજી કીધું પ્રભુજી કીધું ને સિમિલર જ છે કે આપણો ચાન્સ બહુ ઓછો છે. એટલે હમણાં એક મોતીના પડે જીવન સુધારી દો, વીજળીનો ચમકારો પડે એટલે એટલો જ સમય આપણને મળવાનો છે. એ વીજળી પાછી ક્યારે પડશે આપણને ખબર નહીં મળે. એટલો દેખાશે ત્યારે પૂરી દે આપણે મૂર્તિ, યુ નો, જ્યાં વીજળીની સાઈન થશે ત્યારે. હરી બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો આ આપણા જે હરે કૃષ્ણ બોલો ને, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. હા હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો. આ જીવન ક્યારે તે થઈ જવાનું ખબર જ નથી. એટલે આજે ભક્તિની એક તક મળી છે કે વીજળીનો ચમકારો થઈ જશે, એનાથી આપણે જીવનનો ઉદ્ધાર કરી દેવો. હરે કૃષ્ણ. હરે બોલ. વીજળીના ચમકારે મોતીડા પરોવે પાનભાઈ, એટલે કે વીજળીનો એક ચમકારો એટલે આખું એક મનુષ્ય જીવન એક ચમકારા બરાબર છે, કારણ કે 84 લાખ યોનિઓ છે આગળ, અને એમાંથી એક વીજળીના ચમકારા બરાબર મનુષ્ય જીવન મળ્યું છે. તો આ જે ચમકારો જે થયો છે ને મનુષ્ય જીવન, એમાં મોતી પરોવી દો. ક્યાં મોતી પરોવો એટલે શું? તો કે આ મન નામનું જે મોતી છે ને, એ કૃષ્ણના ચરણ કમળનો જે ધાગા છે ને, દોરો, એમાં પરોવી દો. આ જે મોતીડા પરોવે પાનભાઈ. આ વજન તો ગાતા હોય, આમ ખબર નથી, બરાબર. બહુ બહુ હાઈ લેવલની ફિલોસોફી છે એની અંદર. ગંગા સતીજીના ભજનો છે, હાઈ લેવલની ફિલોસોફી છે. આપણને એમ થાય કે લોકોને કઈ ખબર નથી પડતી, બરાબર. બધું તત્વજ્ઞાન જાણીને બેઠા. પ્રભુજી અભણ હતા છતાં આના ઉપર પીએચડી કરે છે લોકો. હા તો પછી એ જ હું તમને કહું છું, હાઈ લેવલની ફિલોસોફી છે. મોટા મોટા તત્વજ્ઞાનીઓ સમજી નથી શકતા કે ભાઈ આ મોતીડા પરોવે પાનભાઈ એટલે શું. આમ જોવા જઈએ તો બહુ સિમ્પલ લાગે. મોતીડા પરોવે ભરત ભરતા છે પાનભાઈ, વીજળીનો ચમકારો થાય ને, એટલે એને કઈ લેવા દેવા જ નથી વસ્તુને, બરાબર. તો વીજળીના ચમકારા બરાબર જીવન છે, અને જો આ મોતીડું પરોવીશું નહીં ને તો મરી જશે આ પોપટ. જેમ આ પોપટ મરી ગયો ને, એમ આપણો અંદર પોપટ મરી જશે. પોપટ આત્માનો ઉદ્ધાર ના થવો અને આત્માની અધોગતિ થવી અને નીચલી યોની પ્રાપ્ત થવી, બરાબર ને. તો આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એનો ખોરાક છે. આપો, મરી જશે એક દિવસ. આ શરીર પૂરું થઈ જશે, ચમકારાની જેમ ચમકારો, વીજળીનો ચમકારો ફિનિશ, અને ફરીથી ક્યારે વીજળીનો ચમકારો થાય ખબર નહીં પડે, બરાબર. તો ભગવાન આપને સમજાવે છે પરોવી દો મન. અહીંયા ભગવાન આગળ જ્ઞાનની વ્યાખ્યા આપે છે ખૂબ ડિટેલમાં. 8 થી લઈને 12 શ્લોક તમે વાંચો ને તો ભગવાન જ્ઞાન એટલે શું. આપણને એમ થાય કે ભાઈ જ્ઞાન એટલે પીએચડી કરી લઈએ, ડોક્ટર, એન્જિનિયર બની જાય તો જ્ઞાન. આગળ પણ જ્ઞાનની વ્યાખ્યા, બુદ્ધિશાળી લોકોની વ્યાખ્યા ભગવાને આપી 10.8 ની અંદર. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. બુધા ભાવ, બુદ્ધિશાળીનો જે ભાવ, બરાબર. જે બુદ્ધિશાળી જે વ્યક્તિ છે, કોણ? તો કે જે મને જાણી લે છે, બરાબર, એ જ્ઞાની છે, બુદ્ધિશાળી. અહીંયા જ્ઞાની કોણ? તો કોઈ વ્યક્તિ જ્ઞાની હોય તો સૌથી પહેલો ગુણ એનામાં વિનમ્રતા આવે. વિદ્યા વિનય સંપન્ન. પહેલું વસ્તુ શું આવે? વિનય, વિનમ્રતા. આજકાલ ઊંધું છે. આજકાલ જેટલું જ્ઞાન વધારે એટલે વિનમ્રતા ઓછી. એવું થાય કે નહીં? જેટલું વધારે ભણેલ ગણેલ હોય, ઊંચી પોસ્ટ ઉપર હોય, તો નાના માણસો, બરાબર, એનું શોષણ કઈ રીતના કરવું, એનું અપમાન કઈ રીતના કરવું, લોકો એમાં કાબેલ થઈ જતા હોય છે. તો એનો મતલબ એવો થયો કે જ્ઞાન નથી જે તમે લીધું, બરાબર. તમે જે કઈ આઈપીએસ, આઈએએસ, ડોક્ટર, એન્જિનિયર બન્યા, પણ એ જ્ઞાન નથી, કારણ કે તમારામાં વિનમ્રતા ના આવી. બીજું દંભ વિહીનતા. જ્ઞાન આવે ને ત્યારે વ્યક્તિ દેખાડો કરવાનું બંધ કરી દે. જેવો હોય ને એવું, બરાબર, એનું વર્તન હોય. બોલવું કઈક અને કરવું કઈક. જ્ઞાની લોકો આવું ના કરે. ત્રીજું અહિંસા. જ્ઞાન આવે ત્યારે વ્યક્તિને બધા જીવો પ્રત્યે પ્રેમ થાય. ખબર પડી જાય બધા એક બાપના દીકરા છે, તો ક્યારે એ નોનવેજ ખાતો નથી, માંસાહાર કરતો નથી, અહિંસાને સ્વીકારે છે. ચોથું સહિષ્ણુતા. બરાબર. જ્ઞાન આવે ત્યારે વ્યક્તિ છે એ સહન કરી શકે છે, બરાબર. સફળતા હોય, નિષ્ફળતા હોય, એની અંદર વ્યક્તિ ટકી શકે છે. બાકી વિચાર કરો, મેં તમને આની પહેલા એક એક્ઝામ્પલ આપ્યું હતું. મુંબઈના બ્યુરોક્રેટ્સ, બરાબર, પતિ પત્ની બને કલેક્ટર, આઈએએસ, બરાબર, એકની એક દીકરી, બરાબર, અને એ દીકરી પણ હાયર સ્ટડીની અંદર, બરાબર, હાયર એજ્યુકેશન લેતી હતી. તો પિતા અને એમના માતા પાસે કોઈ જ્ઞાનની કોઈ કમી નહોતી, ધનની કોઈ કમી નથી. મુંબઈના બ્યુરોક્રેટ્સ એટલે ખ્યાતિની કોઈ કમી નહોતી. તો બધું હતું એની પાસે, બરાબર. છતાં પણ તમે જો
કે એની જે દીકરી છે એ સુસાઇડ કરે છે. વાય? સહિષ્ણુતા, સહન ના કરી શકી. સફળતા, નિષ્ફળતા સહન કરવાની શક્તિ નથી. તો ખરેખર જ્ઞાન નથી. તમે આઈએએસ બની જાઓ, આઈપીએસ બની જાઓ, તમારામાં જ્ઞાન નથી તો તમે તમારા બાળકોને પણ એ જ્ઞાન ખરેખર આપી ના શક્યા. સફળતા નિષ્ફળતામાં કેમ સ્ટેબલ રહેવું. સહિષ્ણુતા, પછી સરળતા. સ્વભાવ સરળ હોય, કપટી ના હોય. સરળતાનો વિરોધી કપટી થાય. બરાબર, આપણી સામે સારું સારું બોલે અને આપણી પાછળથી બરાબર ને આપણી કાપે. નહીં, વ્યક્તિ સરળ હોય. વૈષ્ણવો સરળ હોય. વૈષ્ણવ હંમેશા બરાબર કોઈની ભક્તિમાં કઈ એવું થતું હોય તો વૈષ્ણવ હંમેશા વિનમ્રતાપૂર્વક એને સમજાવે. બરાબર, પાછળથી એવું ન કે જોઈ એને 16 માળા થાતી બંધ થઈ ગઈ હોય. ઓલા દીક્ષા લીધી હતી ને, જોયું? મોટી મોટી પેલા કરતા હતા, 16 માળા કરીને અમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને બંધ થઈ ગયું બધું, જોયું? આવું ના કરે. આને કપટી કહેવાય. સરળતા કોને કહેવાય? ત્યાં જઈને એને પૂછે, પ્રભુજી શું થયું? માતાજી શું થયું? 16 માળા કેમ ઓછી થઈ ગઈ? ફરીથી પ્રયત્ન કરો. મારી કઈ હેલ્પની જરૂર છે ક્યાંય? બરાબર, અમારી સાથે આવો ને, અમે બધા સાથે મળીને રોજ કરીએ છીએ સવારે. ધીમે ધીમે તમને ટેવ પડી જશે. આવું કરો ને, આ કરવાથી થઈ જશે. આ કરવાથી સરળ હોય વ્યક્તિ, કપટી ના હોય, દંભી ના હોય. જ્યારે જ્ઞાન આવે ત્યારે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, સદગુરુનો આશ્રય. કોઈ વ્યક્તિ જ્ઞાની છે, કેમ ખબર પડે આ વ્યક્તિ જ્ઞાની છે? તો કે એને દીક્ષા લીધેલી છે. ઘણા બધા એમ કે ભગવદ્ ગીતામાં ક્યાં લખ્યું દીક્ષા લેવાનું? વાંચો ને, 8 થી લઈને 12 શ્લોકમાં બરાબર સદગુરુ ઉપાશ્રય, બરાબર ભગવાન ના અધિકારી પુરુષનો આશ્રય લીધો હોય, દીક્ષા લીધી હોય, એનામાં પવિત્રતા હોય. બરાબર, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન કરવું. દિવસમાં 3 વખત બ્રહ્મચારી લોકો સ્નાન કરતા હોય. ગૃહસ્થ તો 2 વખત સ્નાન કરવાનો ઉલ્લેખ છે શાસ્ત્રની અંદર. બરાબર, આપણે ઇસ્કોનની અંદર જો સૂચિનું કેટલું બધું મહત્વ છે. ધોતી કુર્તો પહેરવાનો, આ 24 આચમનો સવારમાં ભક્તો કરતા હોય, 13 તિલક કરતા હોય છે, સ્નાન કરીને મંગલા આરતીમાં જતા હોય છે. પવિત્રતા તો બાહ્ય પવિત્રતા આ બધી, અને આભ્યંતર પવિત્રતા તો કે આપણે સવારે રોજ જપ કરીએ છીએ. એનાથી આભ્યંતર 2 પવિત્રતાનું ધ્યાન સ્થિર હોય, વિચલિત ના થઈ જાય. આત્મ સંયમ, ઇન્દ્રિય ઉપરનો એનો કંટ્રોલ હોય. બરાબર, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો એનો ત્યાગ કર્યો. કોઈ વ્યક્તિ જ્ઞાની હોય ને તો પછી ઇન્દ્રિય તૃપ્તિના વિષયો તરફ ભાગતો ન હોય. એનામાં મિથ્યા અહંકાર ના હોય. એ જન્મ મૃત્યુ જરા વ્યાધિની અનુભૂતિ કરતો હોય. એને ખબર પડે કે જન્મમાં બહુ દુઃખ છે, મૃત્યુમાં દુઃખ છે, જરા ગઢપણમાં દુઃખ છે, ને વ્યાધિ બીમારીમાં દુઃખ છે ને 4 વસ્તુમાં. જન્મમાં દુઃખ છે આપણે ભૂલી ગયા છે, પણ શાસ્ત્રો ઉપાડીને ભાગવતમ વાંચો તો તમને ખબર પડે કે જન્મમાં કેટલું દુઃખ છે. બરાબર, બહુ તકલીફ છે. બરાબર, જન્મની અંદર આપણને અને આપણી માતાને બંનેને ખૂબ પીડા છે. આપણે આપણી પીડા ભૂલી ગયા છે, પણ તમે તમારી માને પૂછી જુઓ તો એને ખબર પડશે કેટલી પીડા છે. જન્મ આપવામાં ને જન્મ લેવામાં બેમાં પીડા છે. બરાબર, અને મૃત્યુ, ગરુડ પુરાણ કહે છે કે એક સાથે હજારો વીંછીઓ અથવા તો એક સાથે 40,000 વીંછીઓ જયારે તમને ડંખ આપે બોડીની અંદર, ત્યારે આમાંથી આત્મા જુદો પડે છે. કારણ કે આત્મા એટલો બધો આપકે ચિપકાવી દીધો છે ને શરીર સાથે એકદમ. કારણ કે કોઈ દી એવું માન્યું જ નહીં કે હું આ શરીર નથી. હંમેશા જન્મથી લઈને મૃત્યુ સુધી એક જ વસ્તુ માની કે આ હું છું. એટલે મૃત્યુ સમયે એને કાઢવામાં ખૂબ તકલીફ પડે છે. જયારે યમદૂતો યમપાસ ફેંકે અને જયારે આત્માને જુદો કરે બોડીથી, બહુ જ તકલીફ પડે, બહુ તકલીફ પડે છે. બરાબર, એટલા માટે સનાતન ધર્મની અંદર અગ્નિ સંસ્કારની વિધિ છે. કારણ કે ત્યાં સુધી આત્મા ફરીથી અંદર ટ્રાય કરે જોવાની. ફરીથી આત્મા ત્યાં સુધી, તમે સ્મશાને લઈ જાઓ ને બોડીને, આત્મા ત્યાં સુધી ભેગું આવે. ઘડી ઘડી ટ્રાય કરી જુઓ. આત્મા એ બિલીવ કરવા માટે તૈયાર ના થાય કે હું મરી ગયો છું. એ બિલીવ કરવા માટે તૈયાર ના થાય કે આ મારું શરીર નથી, હવે મારે આગળ ગતિ છે. સમજી શકવા માટે આત્મા સક્ષમ નથી બનતો. વારંવાર ટ્રાય કરે છે અંદર ઘૂસવાની ફરીથી. એટલા માટે આપણે સનાતન ધર્મમાં એને સળગાવી દેવામાં આવે છે બોડી. અને જેવું આત્મા એની નજરની સામે બોડીને સળગતું જોઈ લે છે ને, પછી એને ખબર પડી જાય છે કે હવે તો આ શરીર મારું બળી ગયું, પૂરું થઈ ગયું. પછી એની આગળ નેક્સ્ટ ગતિ ચાલુ થાય છે. બરાબર, તકલીફ છે ભાઈ, મૃત્યુમાં તકલીફ છે, ગઢપણમાં તકલીફ છે, બીમારીમાં તકલીફ છે. આ સમજવું, આને જ્ઞાન કીધું છે. વૈરાગ્ય, વૈરાગ્ય એટલે શું? બધું છોડીને જતું રહેવાનું. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. બાળકો, પત્ની, ઘર, અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ એટલે શું? બાળકોને, પત્નીને છોડી દેવાના. ભગવદ ગીતામાં ભગવાન એવું કહ્યું છે અર્જુનને કે અર્જુન તું છોડી દે બાળકો, પત્ની, યુદ્ધ નથી કરવું અને હિમાલયમાં જતો રહે. નહીં, બધા જે કઈ તમારી પાસે હોય એ બધું જ કૃષ્ણને અર્પણ કરવું, આને કહેવાય વૈરાગ્ય. જે કઈ તમારી પાસે છે, સમય છે, સગવડતા છે, રૂપિયા, પૈસા, ધન, તમારા બાળકો, પત્ની, માતા પિતા, બરાબર, બધા જે કઈ રિસોર્સ તમારી પાસે હોય બધું જ કૃષ્ણમાં લગાવો, આને કહેવાય વૈરાગ્ય સાચું. બરાબર, અને
અનુકૂળ અને પ્રતિકૂળ ઘટનાઓ સંભાવ હોય. મારા પ્રત્યે અનન્ય ભક્તિ ભાવ. જો કોઈ વ્યક્તિ એમ કે હું જ્ઞાની છું, તો જ્ઞાની હોય તો કૃષ્ણનો અનન્ય ભક્ત હોવો જોઈએ તો જ્ઞાની છે. એકાંતવાસની ઈચ્છા થવી જોઈએ, એકલા રહેવાની ઈચ્છા એને થવી જોઈએ, એકલા બેઠા બેઠા માળા કરવાની ઈચ્છા થવી જોઈએ. બરાબર. સામાન્ય જનસમૂહથી અલગ આખો ગાડરિયો પ્રવાહ જે ચાલે છે, પૈસાની કહેવાય ગાંડી દોટ મૂક્યો છે પૈસાની પાછળ, મોજ મજાની પાછળ દોટ, એનાથી એ જુદો ચાલવાની ધીમે ધીમે ટ્રાય કરવા માંડે. આમાં આપને કોઈ ઇન્ટરેસ્ટ હવે નથી પડતો. બરાબર. સામાન્ય જનસમૂહથી અલિપ્ત આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર કરે છે અને પરમ બ્રહ્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની તાત્વિક શોધ કરે છે. તત્વતઃ મારે કૃષ્ણને જાણવા છે. તત્વતઃ આને કહેવાય જ્ઞાન. આ બધું જ્ઞાન છે. આના સિવાયનું બધું અજ્ઞાન છે. બરાબર. તો ભગવાન કહે છે હું તને જ્ઞેય વિશે કહીશ, જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે અને મારે આધીન છે. બરાબર. હવે ભગવાન આગળ જ્ઞેય પરમાત્મા વિશેનું જ્ઞાનની શરૂઆત કરે છે અને કહે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. એ પોતાની વાત કરે છે. કારણ કે આપણને બધાની ઇન્દ્રિયો મળી પંચમહાભૂતમાંથી. પંચમહાભૂત કોની શક્તિ છે? પરા અને અપરા. કોની? કૃષ્ણની. બરાબર. પણ પોતે ઇન્દ્રિય રહિત છે એટલે આપણને બધું ઇન્દ્રિયો છે, આંખ નાક કાન જીભ, પણ ભગવાનને આંખ નાક કાન જીભ નથી. બરાબર. એને કોઈ ઇન્દ્રિયો નથી. ભગવાન કેવા છે? નિરાકાર છે ને? નથી? છે કે નહીં? અહીંયા લખ્યું તો છે ઇન્દ્રિય રહિત છે. સર્વે ઇન્દ્રિય વિવર્જિતમ. એનો અર્થ જ એ થાય. તો શું સમજાવો તમે? ધારો કે તમને એમ કે કાંઈ લખ્યું છે તો શું સમજાવો? સર્વે ઇન્દ્રિય વિવર્જિતમ. એને કોઈ ઇન્દ્રિયો જ નથી, આંખ નથી, નાક નથી, કાન નથી, મોઢું નથી, હાથ નથી, પગ નથી. ભગવાન છે પણ કઈ નથી. શું સમજાવશો? અર્ચના દવે માતાજી. દિવ્ય ઇન્દ્રિયો છે. દિવ્ય ઇન્દ્રિયો છે. આપણા જેવી ભૌતિક નથી. આપણા જેવી નથી. રાધિકા માતાજી શું કયો છો? ભગવાનની ઇન્દ્રિય નથી એટલે? હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનની ઇન્દ્રિયો નથી એટલે એવું કે ભગવાનની એટલે આંખ કાન નાક જીભ તો છે જ, પણ આપણા જેવું કાર્ય નથી કે આપણે ખાલી આંખ જોવા માટે જ ઉપયોગ કરીએ. આપણે ભગવાનને ભોગ ધરાવીએ તો ભગવાન કોઈ પણ રીતે એ ભોગને ગ્રહણ કરી શકે છે. બરાબર. શું કયો છો પાયલ માતાજી ત્યાંથી પ્રભુજી? પાયલ ભગવાન માયાથી પર છે એટલે એ દિવ્ય છે. આપણા જેવી ઇન્દ્રિય નથી. આપણે કેવું કરીએ? આંખથી આપણે ખાલી જોઈ શકીએ, ભગવાન એના કાનથી જોઈ શકે છે. હરે કૃષ્ણ. બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, હું એ જ કહેવા જતી. ભગવાન આપણા જેવી ઇન્દ્રિયો નથી. ભગવાન બધી ઇન્દ્રિયોથી ગમે એ કાર્ય કરી શકે છે. ભગવાન આંખથી ખાઈ બી શકે છે, મોઢાથી જોઈ શકે છે, એક જ ક્ષણે બધા પાસેથી ભોગ બી ગ્રહણ કરી શકે છે. બરાબર છે. હરે કૃષ્ણ. એટલે આપણા જેવું નથી ભગવાનનું. ભગવાનની ઇન્દ્રિયો આપણી જુદી જુદી ઇન્દ્રિય છે. આપણી ભૌતિક છે, ભગવાનની દિવ્ય છે. ભગવાન પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે, પ્રકૃતિના ગુણોથી પરે છે. ભગવાન પ્રકૃતિના જે ગુણો છે, સત્વગુણ રજોગુણ એના સ્વામી છે. બરાબર. અને આ પ્રમાણે ભગવાન કે અર્જુન મેં તને કાર્યક્ષેત્ર એટલે શરીર, જ્ઞાન કોને કહેવાય, જ્ઞેય, બરાબર, એનું પણ વર્ણન કર્યું. બરાબર. તો કોણ સમજી શકશે? ભગવાન કે મદ ભક્ત એતદ વિજ્ઞાય. ખાલી મારા ભક્તો આને જાણી શકે, સમજી શકે છે. બીજા બધા તો કે બીજા બધા માથું ખંજવાળશે. આ દેહ વાંચીને કઈ સમજાશે નહીં. આત્મા પરમાત્મા કઈ ટપો પડતો નથી. ક્ષેત્રજ્ઞ કઈ ખબર પડતી નથી. બરાબર. ખરેખર એવું જ છે. બરાબર. જ્યાં સુધી તમે કૃષ્ણ ભક્તિમાં નથી આવતા ને, તમે સમજી નથી શકતા આત્મા પરમાત્મા વચ્ચેનો તફાવત નથી સમજી શકતા. બરાબર. ઇન્દ્રિય વિવર્જિત તમે એવું જ માની લો કે ઇન્દ્રિય નથી, આંખ નથી, નાક નથી, કાન નથી, જીભ નથી. બરાબર. આપણે વારંવાર એની ચર્ચા કરીએ જ છીએ. તો ખાલી કેવળ મારા ભક્તો, મત ભક્ત એતદ વિજ્ઞાય, મારા ભક્તો જાણી શકે છે અને મદ ભાવો મારા ભાવને એ પામી શકશે. મતલબ એ પણ મારી જેમ ઇન્દ્રિય રહિત એટલે કે ભૌતિક ઇન્દ્રિય રહિત થઈ અને દિવ્ય ઇન્દ્રિયોને પ્રાપ્ત કરશે. જ્યારે મારી સાથે વૈકુંઠમાં આવશે ને ત્યારે મારા ભક્તો, ભગવાન કહે છે. તો આગળ બે પક્ષીની વાત થશે. એની પહેલા પ્રકૃતિ વિશે ભગવાન કહે છે. ભૌતિક પ્રકૃતિ અને જે જીવો છે અનાદિ છે. એના જે વિકારો એટલે કે જે ઈચ્છા છે, દ્વેષ છે, સુખ દુઃખ છે, આ વિકાર કહેવાય. સુખ આવે, દુઃખ આવે, એ બધા પ્રકૃતિના અહીંયા ગુણોજન્ય છે, પ્રકૃતિજન્ય છે. તમે અહીંયા આવ્યા પછી આ માથાકૂટ છે, સુખ દુઃખ ને એ બધું. તમે ભગવત ધામ હતા ત્યારે નહોતું. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય. બધું જે કઈ કારણ જે કઈ થાય છે, બરાબર, એ બધાની અલ્ટિમેટલું
અલ્ટિમેટલી એનો હેતુ કોણ છે? પ્રકૃતિ. અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ બની જાય છે. જીવ જનરલી સુખ દુઃખ ભોગવવા માટે બનેલો નથી, પણ જેવો આ પ્રકૃતિનો સંગ થયો ને, બરાબર, એના કારણે જીવ છે દુઃખો ભોગવે છે. જેમ કે આ વ્યક્તિ તમે જુઓ, આ વ્યક્તિના ઉપર ભગવાન હાથ લાંબો કરે છે કે આવી જા, પણ એને બહુ મજા આવે છે મધ ચાટવામાં. તમે જો ઉપરથી મધ પડે, ચાટવામાં આનંદ આવે. એ સમજી નથી શકતો હાથ છૂટે તો નીચે કાળોતરા નાગ છે, હાથ નહીં છૂટે તો હાથી રેડી છે વૃક્ષને ઉખાડી દેવા માટે. એ ના હોય તો અહીં કાળો ને સફેદ દિવસ અને રાત, બરાબર, જે ઉંદર છે કાળો દિવસ છે, કાળો રાત છે અને સફેદ છે દિવસ છે. આ બે ઉંદર છે એ ડાળ કોતરી રહ્યા છે, અને એક દિવસ આ ડાળ કોતરીને પડી જશે, મરી જશે. આ મધમાખીઓને ડંખ મારી રહી છે. 3 પ્રકારના જે દુઃખ છે, આધ્યાત્મિક, આધિ ભૌતિક, આધિ દૈવિક, સતત એને હેરાન કરી રહ્યા છે. આપણને બધાને રોજ હેરાન કરે છે કે નહીં? કે તમને હેરાન નથી કરતા? એવરી ડે માયાદેવી આપણને તમાચો મારે છે, અને આપણે ગાલ લાલ રાખીને બીજાને કહે છે કે હું બહુ મજામાં છું. જયારે આપણે કોઈ પૂછે કેમ છો, મજામાં છું. ખરેખર મજામાં છીએ? મજામાં છીએ તો અલગ અલગ જગ્યાએ શું કામ ભટકીએ છીએ? મજા શોધવા માટે, વેકેશનમાં, રવિવારે. શું કામ અલગ અલગ લોકેશન ચેન્જ કરીએ છીએ? નાના સિટીમાંથી મોટા સિટીમાં, મોટા સિટીમાંથી મેટ્રો સિટીમાં, મેટ્રો સિટીમાંથી ફોરેન. વાય? સુખી છીએ તો શું કામ? સુખી છીએ તો 1 BHK માંથી 2 BHK માં શું કામ જવું છે? 2 BHK માંથી પેન્ટ હાઉસમાં શું કામ જવું છે? અલ્ટો માંથી ક્રેટામાં શું કામ જવું છે? સુખી છીએ તો વાય? કહીએ છીએ બધાને, બરાબર. તો આ 3 પ્રકારના દુઃખ સતત હેરાન કરે છે, છતાં આપણે એમ થાય મને બહુ મજા આવે છે. સમજી જ નથી શકતા ને આપણે કે અહીંયા હાથ લાંબો કર્યો છે, આપણે ત્યાં હાથ લંબાવતા નથી. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને એ પ્રકૃતિમય જીવન જીવે છે. કોઈ સત્વગુણી જીવન, કોઈ રજોગુણી, કોઈ તમોગુણી. ભૌતિક પ્રકૃતિના સંગ સાથે આ એનું એસોસિએશન થયું ને, એના કારણે આ બધું થયું. એટલે એ ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરે. ક્યારેક ઉપરની યોનિમાં જાય, ક્યારેક નીચેની યોનિઓમાં જાય, બરાબર. તો આની સાથે હવે પરમાત્મા ક્યાં રહે છે? તો કે પરમાત્મા બધા જીવોના હૃદયમાં રહે છે. 2 કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. એક તો એ સર્વોપરી સ્વામી છે, અને બીજું એ સાક્ષી છે. ઉપદ્રષ્ટા અને અનુમંતા, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી છે, અનુમતિ આપનાર છે. સર્વોપરી સ્વામી છે, ઉપદ્રષ્ટા, અનુમંત. એક તો અનુમંતા અનુમતિ આપનાર છે, અને ઉપદ્રષ્ટા સાક્ષી આપનાર છે. 2 કામ હંમેશા કરે છે અને હાજર રહે છે પરમાત્મા. અને પરમાત્મા કોણ છે? તો કે ભગવાન કે સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો, એ હું છું પરમાત્મા તરીકે. હંમેશા ભગવાન આપણી સાથે રહે છે. એટલે જે કોઈ મનુષ્ય આ વસ્તુ જાણી લે, શું? એક તો પ્રકૃતિ, બરાબર, જીવ, અને ત્રીજું પ્રકૃતિના ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. આનું જે આંતરક્રિયા, મતલબ એનું જે કોમ્બિનેશન જે કોઈ વ્યક્તિ સમજી જાય ને, એ 100% નિશ્ચિત મુકામને પામશે. વર્તમાન સ્થિતિ એની ગમે તે હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, બરાબર. પણ જો કોઈ વ્યક્તિ જાણી લે ને કે આ મટીરિયલ નેચર જે છે, ભૌતિક પ્રકૃતિ મારા કામની નથી. જીવ એટલે કે આત્મા, આત્મા તો કૃષ્ણનો દાસ છે. પ્રકૃતિના 3 ગુણોનો મારી સાથે સંબંધ થયો એટલે મારે સુખ દુઃખ છે. ખરેખર મારે સુખ અને દુઃખ સાથે લેવા દેવા નથી. આ વસ્તુ જયારે 3 વસ્તુ કોઈ વ્યક્તિ જાણી લે તો એ 100% ભગવત ધામ જશે, બરાબર. તો અલગ અલગ પદ્ધતિઓ દ્વારા ભગવાનને પ્રાપ્ત કરતા હોય તો કેટલાક ધ્યાન દ્વારા, કેટલાક જ્ઞાન દ્વારા, કેટલાક નિષ્કામ કર્મ દ્વારા, અલગ અલગ પદ્ધતિ 25મા શ્લોકમાં ભગવાન આપે છે, જે આપણે લેવલ 2 માં જતા હોય છે. પણ આપણને એકે પદ્ધતિ ના આવડતી હોય, વાંચતા ના આવડતું હોય, તો શું આપણને ભગવાનની પ્રાપ્તિ ના થાય? ખાલી સાંભળવાનું છે. કોઈ વ્યક્તિ એવા હોય કે નથી વાંચતા નથી આવડતું, લખતા નથી આવડતું, નોટ બનાવતા નથી આવડતું, ભગવાન કે કાંઈ વાંધો નહીં ને, આધ્યાત્મિક જ્ઞાનના જે જાણકાર હોય ને, બરાબર, એની પાસે તમે સાંભળો, બરાબર. સાંભળો અને ભગવાનની ઉપાસના કરવાનું ઘરે ચાલુ કરો. તમે ભોગ લગાડો, માળા કરવાનું ચાલુ કરો, મંગલા આરતીમાં આવવાનું ચાલુ કરો. અને જેવી આ રીતના તમે જયારે સાંભળશો અધિકારી પુરુષ પાસેથી, તો તમે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જશો. છેલ્લે અંતે તમને વૈકુંઠ પ્રાપ્ત થઈ જશે. કેટલું સરળ છે, બરાબર. એટલે ભગવાન સમજાવે છે. ખાલી કોઈ વ્યક્તિ સાંભળી લે ને તો એને ખબર પડી જાય કે સર્વ શરીરમાં આત્માની સાથે પરમાત્મા છે, બરાબર. આત્માનો કોઈ નાશ નથી, પરમાત્માનો કોઈ નાશ નથી, બરાબર. તો સત્યને જોઈ શકે છે ખાલી શ્રવણ દ્વારા. શ્રવણનું બહુ મહત્વ છે. પણ જે લોકો સાંભળતા નથી, એ સમજી નથી શકતા. એ શરીર સાથે એટલા બધા એટેચ હોય કે શરીરના સુખ દુઃખમાં એમ થાય કે આ સુખ દુઃખ મારા છે, અને એ સુખ દુઃખમાં એ પોતે ખુશ હોય અને દુઃખી હોય. એટલે ભગવાન 30મા શ્લોકમાં કહે છે કે ભાઈ બધી પ્રવૃત્તિ દેહ દ્વારા કરવામાં આવે. દેહનું સર્જન પ્રકૃતિ દ્વારા થયું.
બરાબર, પણ એવું જાણી લો કે આત્માને આની સાથે કોઈ સંબંધ નથી, તો તમે ખરેખર સત્ય જુઓ છો. બરાબર, આપણે ઉદાહરણ લઈએ છીએ ટીવી સિરિયલનું. ટીવી સિરિયલ આપણે જોતા હોય તો સિરિયલમાં ન આપણું રોકાણ હોય, આપણે એના નથી પ્રોડ્યુસર, આપણે નથી એના ડાયરેક્ટર, નથી ટીવી સિરિયલમાં આપણે કોઈ એક્ટિંગ કરતા કે નથી આપણે કોઈ રિલેટિવ એક્ટિંગ કરતા, છતાં પણ આપણે ઘરે જયારે ટીવી સિરિયલ જોઈએ છીએ તો એમાં કોઈ ખરાબ પ્રસંગ આવે, દુઃખદ પ્રસંગ આવે તો આપણે દુઃખી થઈ જાય, ખાસ તો મારા માતાજીઓ. અને ક્યારેક એમાં સરસ સારો પ્રસંગ આવે, લગ્ન પ્રસંગ હોય તો એમ લાગે ઘરમાં લગ્ન છે. બરાબર, આનંદિત હોય માતાજીઓ. હવે પ્રભુજી એમાં બાકાત નથી, એવું નથી, પણ એટલા બધા આપણે ઇમોશનલી એ પાત્ર સાથે જોડાઈ જાય. ઘણી બધી એવી સિરિયલો ભૂતકાળમાં આવી છે કે જેમાં કોઈ પાત્રનું મૃત્યુ થાય છે તો ઘરમાં શોક માતમ છવાઈ જાય ને. આગળ એક ઓલી જૂની સિરિયલ અનુરાગ હતું, કોણ હતો એ, બરાબર, કોઈ ગુજરી ગયો હતો, બરાબર, તો આ માતમ છવાઈ ગયું હતું. કોણ ક્યુકી સાસ ભી બહુ થી, એવું જ કઈક સિરિયલ હતી ને, બરાબર. તો એમ લાગે કે ઓ આપણા ઘરનું કોઈક સભ્ય જતું રહ્યું. મિહિર, આ શોભા માતાજી દર વખતે મને યાદ દેવડાવે, હું દર વખતે ભૂલી જાઉં. મિહિર, આ મિહિરભાઈ જતા રહ્યા તો આપણે એમ લાગે આપણા ઘરની કઈક વ્યક્તિ જતી રહી છે. શોભા માતાજીને પાછું યાદ જ હોય દર વખતે, બરાબર. સારું છે ને મને યાદ દેવડાવે એટલે. તો એકચ્યુઅલી આ નથી આપણે એમાં ઇન્વેસ્ટમેન્ટ કઈ નથી, આપણું કોઈ રોકાણ નથી, આપણે ડાયરેક્ટર પ્રોડ્યુસર કઈ નથી. એવી જ રીતના જગતની અંદર જે કઈ મોટું પિક્ચર ચાલી રહ્યું છે ને, તો ખરેખર આપણે કઈ લેવા દેવા નથી, આમ જોવા જઈએ તો. બરાબર, કઈ જ લેવા દેવા, છતાં પણ આપણે એના સુખમાં સુખી, દુઃખમાં દુઃખી થઈએ છીએ. જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એવી રીતના આત્મા સમગ્ર શરીર, આત્મા વિશે ભગવાન અહીંયા વાત કરે છે કે આખા શરીરને પ્રકાશિત કરે છે. તો જે મનુષ્ય પાસે જ્ઞાનના નેત્ર હશે, બરાબર, એ જાણી શકશે કે શરીરના જ્ઞાતા એટલે કે જે ક્ષેત્રજ્ઞ એટલે કે આત્મા અને પરમાત્માનો ભેદ જાણી શકે અને એ બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણી લેશે. મુક્ત થવાની પ્રક્રિયા કઈ છે તો કે 8 થી લઈને 12 શ્લોકો એ જાણી લેશે. તો આ બધા વચ્ચે એક જ સોલ્યુશન છે કળિયુગની અંદર. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સ્વયં પ્રગટ થયા અને આ બધામાં આપણને એક સોલ્યુશન આપ્યું. શું? તો કે ભાઈ હરેર નામ હરેર નામ હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવું નાસ્તિ એવું નાસ્તિ એવું ગતિરન્ય. બીજી કોઈ ગતિ નથી, માત્ર ભગવાનનું નામ. સોલ્યુશન એક જ છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ